हेलो, जय जिनेन्द्र। हेलो, जय प्रभु। આજનું પદ આનંદ ઉપર છે, આત્માના આનંદ ઉપર. પૂજ્ય ગુરુ ગિરીશભાઈ ગઈકાલે ખૂબ જ સુંદર રીતે આત્માના આનંદની અનુભૂતિ માટે આપણને સમજાવ્યું હતું. અને એ અનુભૂતિનો આનંદ સ્વાધીન છે, શાશ્વત છે અને કોઈ જાતનો કર્મબંધ નથી. નિરપેક્ષ છે, નિરુપાધિક છે, આકુળતા રહિત છે, જેને કોઈનો આધાર નથી. આવા આત્માના આનંદને માલવા માટેનું આ પદ છે. અને જે કાંઈ આપણે જો આનંદ માલીએ તો આપણને ખૂબ ખૂબ પરમાત્માની કૃપા મળે, પ્રભુનું દર્શન પણ મળે. શાંતિથી સાંભળવાનું છે. आनंद की घड़िया सखी आज, आनंद की घड़िया, आनंद की घड़िया सखी आज, आनंद की घड़िया करके कृपा प्रभु दर्शन दीना, भव की प्रीत मिटाई, मोहनिद्रा से जागृत करे के सत्य की बात सुनाई सखी आज, तन मन हर्षन माई सखी आज, आनंद की घड़िया नित्य नित्य का भेद बताकर, नित्य नित्य का भेद बताकर मिथ्या दृष्टि फनाई, सम्यक ज्ञान की दिव्य प्रभा को अंतर में प्रगटाई सखी आज, साध्य साधन दिखलाई सखी आज, आनंद की घड़िया त्याग वैराग्य संयम के योग से, त्याग वैराग्य संयम के योग से निष्ठुर भाव जगाई, अलख धून सर्व संग परि त्याग करा कर, अलख धून मचाई सखी आज, अपगत दुख कहलाई सखी आज, आनंद की घड़िया अपूर्व करण गुण स्थानक सुख करो, श्रेणी सपक मन भाई, अपूर्व करण सुख स्थानक सुख करो, श्रेणी सपक मन भाई, भेद तीनों का छेद करा कर क्षीण मोही भरमाई सखी आज, जीवन मुक्ति दिलाई सखी आज, आनंद की घड़िया भक्त वत्सल प्रभु करुणा सागर, भक्त वत्सल प्रभु करुणा सागर, चरण शरण सुखदाई, जश कहे ध्यान प्रभु का ध्यायक,
अचर अमर पद पाई सखी रे आज, द्वंद सकल मिट जाई सखी रे आज, आनंद की घड़ी आई, आनंद की घड़ी आई सखी रे आज, आनंद की घड़ी आई। करके कृपा प्रभु दर्शन दीनो, करके कृपा प्रभु दर्शन दीनो, भव की पीठ मिठाई, मोहनी त्रासे जागृत करे के, सत्य की बात सुनाई सखी रे आज, आनंद की घड़ी आई सखी रे आज, आनंद की आनंद की आनंद की घड़ी आई। जय प्रभु, जय जनेन्द्र। श्रीमते वीरनाथाय सनाथाय पुत्रस्य महानंद सरोवराज मराराय रथे नमः। कृतापराधेऽपि जने कृपामन्त्रधारयो यशस्पास्पादुर्गदे श्रीवीरजीनन्द्रेत्रयो नमो दुर्वाररागादि वैरीवारनिवारणे अर्हते योगिनाथाय महावीराय धाय। अन्नगे च सुरेन्द्रे च कौशिके पादसंस्पृशे निर्विशेष मनस्काय
श्री वीर स्वामिने नमः। सर्वारिष्टप्रणाशाय सर्वाभीष्टारिसदायिने सर्वलब्धे निधानाय श्री गौतम स्वामिने नमः। जय जय। આજે રવિવાર તારીખ 16મી જુલાઈ નવ તત્વની શિબિરનો આપણે બીજો દિવસ અને ચોથો સેશન. ગઈકાલે ત્રીજા સેશનમાં જીવ તત્વો ઉપર વિચારણા કરી પાઠ નંબર 22, 23 તત્વોથી અજીવ તત્વનું વિવેચન શરૂ થાય છે. અજીવનો અર્થ છે, આમ આપણે એને જડ કહીએ, પણ જેનામાં ચેતના નથી, એને જ્ઞાન ગુણ નથી, જે જાણી ન શકે તે અજીવ. એનામાં જ્ઞાનનો દર્શનનો ઉપયોગ નથી, કેમ કે એનામાં ચૈતન્ય નથી, માટે એને અજીવ કહેવાય. પણ છે તત્વ. જીવ અને અજીવ બંને તત્વો પોતાના લક્ષણોથી ભિન્ન છે. બંને પોતાના લક્ષણોથી ઓળખાય છે. જીવ પોતાની ચેતનાથી ઓળખાય અને અજીવ તત્વ એ ચેતનાનો ન હોવા પણ એનાથી ઓળખાય. તો અજીવ તત્વની અંદર જે આપણે 6 દ્રવ્ય લીધા હતા એમાંથી એક જીવાસ્થિતાય જીવ એ ચેતન અને બાકીના 5 એ અજીવ તત્વ. પાંચની અંદર પહેલો ધર્માસ્થિકાય આવે, બીજો અધર્માસ્થિકાય આવે, ત્રીજું આકાશાસ્થિકાય આવે, ચોથું પૂતગલાસ્થિકાય આવે અને છઠ્ઠું કાળ. કાળની અંદર 2 મત છે. એક આમન્યા પ્રમાણે કાળને દ્રવ્ય તરીકે લીધું છે અને બીજી આમન્યા પ્રમાણે કાળને ઉપચરિત દ્રવ્ય કીધું છે. જીવ અને પૂતગલના પરિણમનમાં અથવા તો જીવ અને અજીવના પરિણમનની અંદર કાળ ત્યાં ઉપચારથી સમજાવે છે. એમ પરિણમન જ્યારે સમજવું હોય ત્યારે કાળનું તત્વ અંદર આવે. એટલે ત્યાં ઉપચારિત દ્રવ્ય કીધું અને અન્ય દર્શનની અંદર એટલે અન્ય મતની અંદર કાળનો એક અણુ છે અને તે આકાશના સર્વ પ્રદેશે એક અણુ છવાયેલો છે. એ રૂપે કાળને દ્રવ્ય તરીકે લીધું છે. તમને ત્યાં અહીંયા ચિત્ર આપીશું ધારું છું. તો દ્રવ્ય
દ્રવ્યના 6 દ્રવ્યની અંદર 5ને અસ્થિકાય કીધા અને કાળને એમાં ન મૂક્યું. કાળ અસ્થિકાય નથી કીધું, 5ને અસ્થિકાય કીધા. અસ્થિકાયનો અર્થ છે અસ્થિ એટલે પદાર્થ. કા એટલે સમૂહ, પ્રદેશોનો સમૂહ. પ્રદેશ એટલે શું? આપણે અણુ સમજીએ છીએ, બરાબર? અણુ એટલે કે કોઈ પણ વસ્તુનું નાના માનવું એનું સ્વરૂપ એ અણુ કહેવાય. તો પ્રદેશ પણ ક્ષેત્રની અપેક્ષાએ છે. ક્ષેત્રની અપેક્ષાએ જે નાનામાં નાનો ક્ષેત્રની અપેક્ષાએ જે નાનામાં નાનું જે એનું સ્વરૂપ એને પ્રદેશ કહેવાય. એવા અનેક પ્રદેશોનો સમૂહ એને અસ્થિકાય કહેવાય. તો 3 દ્રવ્યો ધર્માસ્થિકાય, અધર્માસ્થિકાય અને આકાશાસ્થિકાય, 3 દ્રવ્યો એક છે અને અખંડ છે. જીવાસ્થિકાય દ્રવ્ય તરીકે એક છે, પણ જીવ ઇન્ડિવિજ્યુઅલ જીવ તરીકે અનંત અનંત છે. પૂતગલાસ્થિકાય પણ અનંત અનંત છે. એક જીવની અપેક્ષાએ એના જે પ્રદેશો છે કે જેના પ્રદેશો વડે આપણે એને ક્ષેત્ર સમજીએ છીએ, એના પ્રદેશો અસંખ્યાત છે. ધર્માસ્થિકાના પ્રદેશો અસંખ્યાત છે, અધર્માસ્થિકાના પ્રદેશો અસંખ્યાત છે. આકાશાસ્થિકાની અંદર 2 ભાગ પડે. એક લોકાકાશ, જે ગઈકાલે આપણે સમજાવ્યું હતું, પાછળ ચિત્ર આપે છે, એ લોકાકાશ. એ લોકાકાશના પ્રદેશો અસંખ્ય અને સમગ્ર આકાશના પ્રદેશો અનંત. સમજાણું? આકાશ પોતે એક દ્રવ્ય છે અને અખંડ દ્રવ્ય છે. એના જે 2 ભાગ પડ્યા છે, લોકાકાશ અને અલોકાકાશ, એ લોકાકાશની અંદર રહેલા ધર્માસ્થિકાય, અધર્માસ્થિકાય, જીવાસ્થિકાય, પૂતગલાસ્થિકાય, આ 4 દ્રવ્યો જેમાં રહેલા છે એને કારણે એનો ભેદ પાડ્યો છે. મૂળમાં આકાશ એક અખંડ દ્રવ્ય છે, એના પ્રદેશો અનંત છે, પણ લોકાકાશના પ્રદેશો અસંખ્યાત છે. હવે ધર્માસ્થિકાયના પ્રદેશો જેટલા છે
એટલા જ પ્રદેશો અધર્માસ્તિકાયના છે, એટલા જ પ્રદેશો લોકાકાષ્ટિકાયના છે, અને એટલા જ પ્રદેશો એક જીવના છે. એક જીવના પ્રદેશો અસંખ્યાત છે. કેટલા છે? અસંખ્યાત. અને એ અસંખ્યાતની જે નંબર આવે, માની લો કે એક્સ નંબર, તો એ જ નંબર ધર્માસ્તિકાયના પ્રદેશોનો પણ છે, અધર્માસ્તિકાયના પ્રદેશોનો પણ છે, અને લોકાકાષ્ટિકાયના પ્રદેશોનો પણ છે. તો 4 જે અસ્તિકાય છે એના પ્રદેશો એક સરખા છે. સમજાય છે આટલે સુધી? અસંખ્યાત છે, ગણી ના શકાય. અને પ્રદેશ એટલે નાનામાં નાનો અંશ કોઈ પણ વસ્તુનો. એ દ્રષ્ટાંતમાં આપ્યું છે બુંદીના લાડુને. આજે બપોર રાખ્યું છે બુંદીના લાડુ. આટલું બધું સરસ પ્રેક્ટિકલ તમને હોય અને તમે ના રાખો, શું કરો તમારે? તો આ જીવની અંદર કેટલા ભેદ પડે? આ જીવના 14 ભેદ, બરોબર? એમાં ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય અને આકાશાસ્તિકાયના 3 ભેદ, પુત્કરાસ્તિકાયના 4 ભેદ અને કાળનો 1. તો જ્યારે એ આખો લાડુ હોય બુંદીનો, એને સ્કંદ કહેવાય શાસ્ત્રીય પરિભાષામાં. શું કહેવાય? સ્કંદ. એનો એક ભાગ, અડધો લાડુ કે પા લાડુ હોય, એને દેશ કહેવાય, નાનો. અને એમાંથી એક બુંદી લો તમે, એને પ્રદેશ કહેવાય. શું? સ્કંદ. અડધો લ્યો, પા લ્યો, પાર્ટ બેઝિકલી, એને દેશ કહેવાય. અને નાનામાં નાનો જે પ્રદેશ, આપણે બુંદીનો લાડુ લઈએ તેમાં નાના નહોતું કણી બુંદી એક થાય ને, એટલે એને પ્રદેશ કહેવાય. દ્રષ્ટાંત સમજાવવા માટે છે. અચ્છા, હવે એ પૂતગલની અંદર એ પ્રદેશ જે છે એ જ્યારે છૂટો પડે ત્યારે એને પરમાણુ કહેવાય. ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય અને આકાશાસ્તિકાયની અંદર આપણે શું વિચાર્યું હતું કે એક દ્રવ્ય છે અને અખંડ દ્રવ્ય છે, એટલે એના પ્રદેશો છૂટા ના પડે. પૂતગલાસ્તિકાયનો પોતાનો મૂળ સ્વભાવ એવો છે કે જે પૂરણ અને ગલનનું ભેગા થવું અને છૂટા પડવું એ સતત એનામાં ચાલતું હોય. એવું છૂટા પડવાપણું બીજા દ્રવ્યોમાં નથી, એકમાત્ર પૂતગલમાં છે. એ પૂતગલની અંદર એ પ્રદેશ છૂટો પડે એને પરમાણુ કહેવાય. અને પરમાણુઓનો જે જથ્થો એ પૂતગલનો સ્કંદ કહેવાય. સમજાણું? પૂતગલની સ્કંદની અંદર
જો ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશાસ્તિકાય, પૂતગલાસ્તિકાય, જીવાસ્તિકાય, આ છ દ્રવ્યોનો કાળ. આ છ કાળને આપણે એક બાજુ મૂકી, પાંચે અસ્તિકાય એક જ જગ્યાએ રહેલા છે. જ્યાં જે આકાશના પ્રદેશોને હમણાં આગળ આવશે, આ બધાનું કાર્ય તે ખ્યાલ આવશે. ધર્માસ્તિકાનું કાર્ય શું છે? તો કે જીવ અને પૂતગલને ગતિ સહાયક. અધર્માસ્તિકાનું કાર્ય એને સ્થિતિ આપવાનું, સ્થિરતા. આકાશનું કામ એને જગ્યા આપવાનું. એટલે ત્રણેય દ્રવ્યોનું જે ગુણ જે છે એને આવી રીતે વર્ણન આવ્યું છે કે ધર્માસ્તિકાયને ગતિ સહાયકતા એનો ગુણ, અધર્માસ્તિકાયને સ્થિતિ સહાયકતા એનો ગુણ, આકાશાસ્તિકાયને અવગાહનત્વ નામનો ગુણ એનો. હવે આ ત્રણ દ્રવ્યો જે છે, ધર્મ, અધર્મ અને આકાશ, એ એક છે, અખંડ છે અને જ્યાં છે ત્યાં જ રહે. લોકાકાશની અંદર જ્યાં છે ત્યાં જ રહે, એ ત્યાંથી ક્યાંય અગાઉ પાછા ન થાય. પણ આખા લોકની અંદર જીવ અને પૂતગલ બે જ દ્રવ્ય એવા છે કે જે ગતિ કરી શકે, જે હલનચલન કરી શકે. જીવનું નિમિત્ત પામીને પૂતગલ ગતિ કરે અને પૂતગલનું નિમિત્ત પામીને જીવ ગતિ કરે. અને બંનેની ગતિની અંદર સહાયક તત્વ ધર્માસ્તિકાય છે. અને બંનેની સ્થિતિની અંદર, એક જગ્યાએ રહેવા માટેની સ્થિતિની અંદર સહાયક તત્વ અધર્માસ્તિકાય છે. અને બંનેને રહેવા માટે જગ્યા આપવા માટે આકાશાસ્તિકાય છે. અને એ જ આકાશાસ્તિકાયને ધર્માસ્તિકાય પણ જગ્યા, આકાશાસ્તિકાય ધર્માસ્તિકાયને પણ જગ્યા આપે, અધર્માસ્તિકાયને પણ જગ્યા આપે અને આકાશને પોતાને પણ જગ્યા આપે, પૂતગલને પણ જગ્યા આપે, જીવને પણ જગ્યા આપે. અવગાહનત્વ એમનું ગુણ છે. બરાબર. તો બે દ્રવ્યો જે છે, જીવ અને પૂતગલ, એ બંનેની અંદર પોતે ગતિ કરી શકે અને આખા લોકની અંદર એ જઈ શકે, ક્યાંય બી જવાનું હોય ત્યાં. પણ એને સહાયતા જોઈએ. તો ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય એ નિમિત્ત બને છે એમાં, પણ એ બંને નિમિત્તને ઉદાસીન નિમિત્ત કહેવાય. અને પૂતગલ અને જીવ એકબીજાને જે નિમિત્ત બને છે એમાં કાર્ય કારણનો સંબંધ છે. બહુ ઊંડા નથી જવું, ખાલી એટલું સમજી લો. ગિરીશભાઈ, આપણે ક્લાઉડ્સ જોઈએ, વાદળા જોઈએ છે, એ મૂવ થાય એટલે ધર્માસ્તિકાયને કારણે બધી એને ગતિ મળે છે. અથવા ધર્માસ્તિકાય છે માટે ગતિ છે. ધર્માસ્તિકાય જ્યાં નથી, અનંત આકાશ જે છે, અલોક આકાશ, કે જ્યાં ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય નથી, આ જે છે ને લોકાકાશ, એની બહારનો પ્રદેશ છે, એની બહાર, એની ત્યાં ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય નથી, તો ત્યાં કોઈ પણ દ્રવ્ય ના જઈ શકે. જીવ નિર્વાણ પામે તો લોકના ઉપર
આપણે કહીએ ને સિદ્ધ સલાહ, એકચ્યુઅલી સિદ્ધ સલાહ પર સિદ્ધ પરમાત્મા નથી. લોકાકાશના ઉપરના મથાળે અહીંયા ત્યાં સુધી ધર્માસ્તિકાય છે, અધર્માસ્તિકાય છે અને આકાશાસ્તિકાય છે, લોકાકાશ. તો જીવ જ્યારે નિર્વાણ પામે ત્યારે એક સમયની અંદર ત્યાં સુધી જઈ શકે, પછી આગળ ના જઈ શકે. કેમ ના જઈ શકે? ધર્માસ્તિકા નથી માટે. ત્યાં જઈને સ્થિર કેમ થઈ જાય? અધર્માસ્તિકા છે માટે. ત્યાં રહી કેમ શકે? આકાશાસ્તિકા છે માટે. સમજાણું? હા, પૂર્ણ કરો. પ્રદેશ એટલે એની અંદર એનું અવિભાજ્ય અંગ, એ સમૂહ છે પ્રદેશનો. પ્રદેશો છૂટા નથી પડતા, એક માત્ર પૂતગળની અંદર છૂટા પડે. બાકી ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશાસ્તિકાય અને જીવાસ્તિકાય, આ ચાર દ્રવ્યની અંદર એ પ્રદેશ એનો છૂટો નથી પડતો, સાથે જ હોય હંમેશા. એ ક્યારેય બી છૂટો ના પડે. માત્ર પૂતગળની અંદર એ સ્વભાવ છે એનો કે પૂરણ ગલન એટલે છૂટા પડે છે. સમજાણું? જો એટલે ધર્માસ્તિકા, અધર્માસ્તિકા, આકાશાસ્તિકા અને જીવાસ્તિકાની અંદર ક્યારેય પણ એનો પ્રદેશ છૂટો ના પડે, ક્યારેય છૂટો પડ્યો નહોતો અને ક્યારેય છૂટો પડશે નહીં. અખંડ દ્રવ્ય છે. ગ્રાફ પેપર એની અંદર જે બોક્સીસ હોય ને, સ્ક્વેર્સ હોય ને, એવી રીતે પ્રદેશ સમજવા. અને કાળની અંદર સમય એ એનો નાનામાં નાનો અંશ છે. જે વસ્તુની અંદર આપણે પ્રદેશને સૌથી નાનામાં નાનો અંશ કીધો, એમ કાળની અંદર સમય, એક સમય એ સૌથી નાનામાં નાનો એનો અંશ. અને પૂતગળની અંદર આપણે શું કીધું કે એનો પરમાણુ જે છે એ સૌથી નાનામાં નાનો અંશ. આપણે ભેગો હોય ત્યારે પ્રદેશ કહેવાય, છૂટું પડે તો પરમાણુ કહેવાય. તો પ્રદેશ, પરમાણુ અને સમય, આ ત્રણ વસ્તુ સૌથી નાનામાં નાની, એનાથી કોઈ નાની વસ્તુ નથી. અને આ ત્રણેય વસ્તુ પરમાત્મા પોતે પોતાના જ્ઞાનમાં જોઈ શકે. છત્વસ્થના જ્ઞાનમાં આ વસ્તુ ના જોવાય, ન દેખાય. સમજાયું? કયા જીવો અધર્માસ્તિકાયમાં અસ્થિર રહેવા માંગતા હોય? અધર્માસ્તિકાયમાં કયા જીવો સ્થિર રહે? જો સાંભળો મારી વાત પહેલા, મેં સમજવા પ્રયત્ન કરો અને પ્રશ્નો તો લખી લેજો, પછી હું તમને જવાબ આપીશ. એક વસ્તુ સમજો, ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય અને આકાશાસ્તિકાય ત્રણ અખંડ દ્રવ્ય છે. એનામાં રહેલા પ્રદેશો ક્યારેય પણ અલગ ન થાય. અને આકાશાસ્તિકાની અંદર બધા જ દ્રવ્યો પોતે જગ્યા લઈ અને રહ્યા છે. જીવાસ્તિકાની અંદર જીવ, પૂતગળાસ્તિકાની અંદર પૂતગળ, આ બંને ગતિશીલ છે. માટે એ આખા લોકની અંદર ગતિ કરી શકે. એ ગતિની અંદર સહાયક તત્વ નિમિત્ત રૂપે ધર્માસ્તિકાય અને સ્થિતિ માટે આજે હું અહીંયા બેઠો છું, તમે બધા બેઠા છો, તમને અહીંયા બેસવા માટે સહાયક તત્વ અધર્માસ્તિકાય છે. મેં આમ હાથ ઊંચો કર્યો તો એ જે હલનચલન થયું એની અંદર ધર્માસ્તિકાય. જો તમને એક દાખલો આપું,
આંગળી મેં ઊંચી કરી, બરાબર? આમાં 6 દ્રવ્ય આવી ગયા. આંગળી છે એ જીવ છે, દેહ પણ છે એટલે જડ છે, પૂતગલ છે, બરાબર? પછી આ ઊંચી કરી દીધું ધર્માસ્તિકાને કારણે એને ગતિ મળી. પછી આમ સ્થિર થયો એ અધર્માસ્તિકાય છે. આ જગ્યા લીધી એ આકાશાસ્તિકાય છે. અને આ ઊંચી કરવામાં જેટલો સમય ગયો એ કાળ છે, બરાબર? તો જ્યારે પણ તમારે 6 દ્રવ્ય સમજ હોય ત્યારે આંગળી ઊંચી કરવાની. એમાં બધું સમજાઈ જશે. ચાલો. પછી આપ્યું છે ધર્માસ્તિકાનું લક્ષણ અથવા ગુણ, એનો ગતિ સહાયકતા આપણે વાત કરી. 14 રાગયોગ વ્યાપી એ દ્રવ્ય છે. સેમ થિંગ. જીવ અને પૂતગલને ગતિ કરવામાં, સ્થળાંતર કરવામાં સહાય કરનારું તત્વ છે તે ધર્માસ્તિકાય. ગતિની શક્તિ જીવની ને પૂતગલની છે. ધર્માસ્તિકાય જો જીવને ગતિ ન કરવી હોય તો ધર્માસ્તિકાયને પરાણે ગતિ ના કરાવી શકે. અને જીવને એક જગ્યાએ સ્થિર ન બેસવું હોય તો અધર્માસ્તિકાય પણ એને સ્થિર બેસાડી ના શકે. કોઈ ના બેસાડી શકે કોઈ. અને આકાશાસ્તિકાય જો તમારે જગ્યા ન લેવી હોય તો તમને જગ્યા આપે નહીં, ઉપરથી પરાણે. સમજ્યા? આ બધા પછી આગળ દાખલા આપે સમજો લેજો. જ્યાં કેવળ આકાશ છે ત્યાં અલોકાકાશ કીધું. લોકાકાશમાં આપણે સ્વરૂપ વિચારીએ, બરાબર? આ પૂતગલ આસ્તિકાય. બીજું એ છે કે ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશાસ્તિકાય એ પૂતગલથી કેવી રીતે જુદા પડે? પૂતગલના ગુણો અને આના લક્ષણો તો ગુણો અલગ છે. પૂતગલના ગુણો કયા છે? સ્પર્શ, રસ, ગંધ, વર્ણ, આ 4. પછી વિશેષ ગુણો પણ આવે છે જેવા પૂતગલ આસ્તિકાય. ચાલો પૂતગલના સ્વરૂપ. પૂતગલનો મુખ્ય ગુણો અથવા મુખ્ય લક્ષણો 4: સ્પર્શ, રસ, ગંધ અને વર્ણ. આ 4 એ પૂતગલના પરમાણુમાં પણ હોય, એના દેશમાં પણ હોય અને એના સ્કંદમાં પણ હોય. સ્પર્શના 8 પ્રકાર. બધા મોડે થઈ ગયા છે ને? શીત, ઉષ્ણ, સ્નિગ્ધ, વૃક્ષ, લઘુ, ગુરુ, મૃદુ અને કર્કશ. આ 8 સ્પર્શના ગુણો છે. સ્પર્શ તો ખ્યાલ આવે છે ને? તમે આમ સ્પર્શ કરો. સ્પર્શ માટેની ઇન્દ્રિયને સ્પર્શેન્દ્રિય કહેવાય. પછી રસ. મુખ્ય રસ 5 પ્રકારના: તિક્ત, કટુક, કષાય, આમ્લ અને મધુર.
તિક્ત એટલે તીખો, કટુ એટલે કડવો, કષાય એટલે તુરો, પટકડી જેવો, આમલે એટલે ખાટો, અને મધુર તો બધાને ખબર છે. બાકીના બધા રસો જે તમે સ્વાદ લેવો છે ને એ બધા આ બધાને મિશ્ર કરેલા છે, એટલે મિશ્રણથી ઊભા થાય છે. ગંધ બે પ્રકારે, હા, સુગંધ અને દુર્ગંધ, સુરભી અને દુર્ભી. અને વર્ણ, વર્ણ મુખ્ય 5 પ્રકારના. હવે જો આપણે ત્યાં એક લાલ, પીળો ને વાદળી મૂળ રંગ કહેવાય, બાકીના બીજા બધા મેળવણીથી થાય. બરાબર? તો આ 3 મૂળ, અને પછી એક બાજુ સફેદ અને એક બાજુ કાળો, 5 થઈ ગયા. હવે યાદ રહી જાય. બાકી બધા મેળવણી થાય. પછી એના વિશેષ લક્ષણો પૂતગળના. આ તો અઘરું પડશે તમને. શબ્દ, શબ્દ એટલે અવાજ, ધ્વનિ, નાદ. એના મુખ્ય 3 પ્રકાર: સચિત, અચિત અને મિશ્ર. સચિત એટલે જીવ મુખ વડે બોલે તે સચિત શબ્દ કહેવાય. અચિત એટલે પથ્થર, વાસણ જેવી વસ્તુઓ પરસ્પર અથડાવાથી જે અવાજ આવે તે. અને મિશ્ર એટલે જીવના પ્રયત્ન વડે, એટલે જીવ અને પૂતગળ, તો જીવ અને જળ એ બંનેના મિશ્રથી જે અવાજ નીકળે. ધારો કે તમે વાંસળી વગાડો, કોઈ વાજિંત્ર વગાડો, એમાંથી જે અવાજ નીકળે એમાં જીવનું પણ અંદર યોગદાન છે અને પૂતગળનું પણ છે. એને મિશ્ર કહેવાય. તો શબ્દ જે છે આ લક્ષણ પરમાણુમાં નથી. ઉપર જે 4 કીધા મુખ્ય, એ પરમાણુમાં પણ હોય, દેશમાં પણ હોય અને સ્કંદમાં પણ હોય પૂતગળના. પણ શબ્દ અને આ બધા બીજા વિશેષ લક્ષણો જે છે એ એના સ્કંદમાં જ હોય, પરમાણુમાં ન હોય. એટલે પૂતગળનું વર્ણન કરવું હોય કે પૂતગળ એટલે શું, તો એને માટે 4 એના લક્ષણો: સ્પર્શ, રસ, ગંધ અને વર્ણ. 4 કે જે પરમાણુમાં હોય. હવે બીજું છે અંધકાર. અંધકાર એ પણ પૂતગળનો પ્રકાર છે. જો વસ્તુને જોવામાં આવરણ કરનાર પૂતગળોનું પરિણમન તે અંધકાર છે. અમુક જીવો એવા હોય છે કે જે અંધકારની અંદર પણ ગંધથી પોતે પોતાની દિશા પકડી લે છે. એટલે અંધકારને ગંધ સાથે સરખાવ્યું છે. એને ગંધ હોય. આપણા જ્ઞાનનો વિષય નથી બનતો, પણ જ્ઞાની આ પ્રમાણે કહે છે. આપણે ઉદ્યોત એટલે શીત જે વસ્તુ હોય એનો જે પ્રકાશ હોય એ પણ પૂતગળ છે. ચંદ્ર, નક્ષત્ર, આજ્ઞા, ચિંતામણી, રત્ન આ સર્વ પોતે શીત છે અને તેનો પ્રકાશ પણ શીત હોય. એ પણ પૂતગળનો પ્રકાર છે. આતપ એટલે શીત વસ્તુનો ઉષ્ણ પ્રકાશ. વસ્તુ શીત હોય પણ પ્રકાશ એનો
ગરમ હોય. સૂર્યના વિમાનમાં રહેલા સ્થૂળ પર્યાપ્ત પૃથ્વીકાય જીવોના શરીરનો પ્રકાશ આજ્ઞાને હોય છે તેમ તથા સૂર્યકાંત મણિનો પ્રકાશ તે બંને પોતે શીત છે, પણ એનો પ્રકાશ ઉષ્ણ છે. અગ્નિનો ઉષ્ણ પ્રકાશ તે આતપ નથી, તે બંને પ્રકાશ પૂતગલ સ્કંધોનો સમુદાય છે. પછી પ્રભા, ચંદ્ર સૂર્યના પ્રકાશ કિરણોમાંથી નીકળતો જે ઉપપ્રકાશ જે પ્રભા છે એ ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટ એને પ્રભા કહેવાય. તે પ્રકાશના પૂતગલોમાંથી આછો આછો વહેતો પ્રકાશનો પ્રવાહ છે, જે અપ્રકાશિત સ્થાનમાં રહેલા પદાર્થોને પણ દર્શાવે છે. એટલે સાક્ષાત પ્રકાશરૂપ નહીં પણ અવ્યક્ત આછો પ્રકાશ, જેનાથી ઘર વગેરેમાં અજવાળું પડે છે કે જ્યાં સીધા કિરણો પ્રવેશતા નથી, ત્યાં આ ઉપપ્રકાશથી પદાર્થો જોઈ શકાય છે. છાયા, દર્પણમાં પડતું પ્રતિબિંબ કે પ્રકાશમાં પડતો પડછાયો તે પૂતગલ રૂપ છે. આ કદાચ આપણી બુદ્ધિમાં ના બેસે ને તો જ્ઞાનીએ કહ્યું છે માટે સ્વીકારવાનું. પૂતગલ સ્કંદોનો સમૂહ પ્રકાશ આદિના નિમિત્તે તદાકાર પ્રતિબિંબિત થાય છે, તે છાયા છે. વર્ણ, આપણે વર્ણ લીધા 5 પ્રકાર. હા બસ એ આવી ગયો. ગંધ આવી ગઈ, રસ આવી ગયો, સ્પર્શ આવી ગયો. આ લક્ષણો રૂપી પૂતગલ દ્રવ્યમાં જ હોય છે, અરૂપી દ્રવ્યમાં હોતા નથી. ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશાસ્તિકાય સ્થિર દ્રવ્યો છે. ગતિ અને સ્થિતિ બંને ક્રિયા કરનારા તત્વો જીવ અને પૂતગલ છે. જીવ પોતાના સ્વભાવે અને પૂતગલના આલંબનથી કે કર્મની પ્રેરણાથી ગતિ કરી શકે છે, તેમ પૂતગલો પણ પોતાના સ્વભાવથી અને જીવની પ્રેરણાથી ગતિ કરી શકે છે. તે રીતે બંને પરસ્પર સંયોગી સંબંધવાળા અને સંબંધ વિનાના પણ છે. એટલે શું થયું કે બંને એકબીજાનું નિમિત્ત બને છે. જીવ પૂતગલની ગતિમાં નિમિત્ત બને છે અને પૂતગલ જીવની ગતિમાં નિમિત્ત બને છે. જો જ્યારે જીવ ભવાંતરમાં એક ગતિમાંથી બીજી ગતિમાં જતો હોય ત્યારે જે ગતિ કરે છે ને એ ગતિ કર્મને કારણે છે. એટલે કર્મ પૂતગલ છે. કઈ ગતિમાં જવું છે એ ગતિમાં એને કર્મ એને લઈ જાય છે. સમજ્યું? એને જુદા જુદા નામ છે બધા, એ આગળ આવશે તો આપણે વિચારશું. એટલે એક ગતિમાંથી બીજી ગતિમાં જવા માટે એને કર્મ સહાય કરે છે. અચ્છા, હવે પ્રશ્ન એ થાય ક્યારે તમને નહીં થયો હોય પણ હું તમને કહું છું કે જ્યારે પ્રભુ નિર્વાણ પામે ત્યારે એક સમયમાં એ મધ્યલોકમાંથી 7 રજ્જુ 7 રાજલોક દૂર લોકાકાશનો અંત જે આવે ત્યાં એટલે કે સિદ્ધસરા ઉપર જેને વસે છે. તો આમાં કર્મ તો છે નહીં, એમને ત્યાં લઈ જવા માટેનું કર્મ તો છે નહીં, તો કઈ રીતે જાય છે એ પ્રશ્ન થાય છે. થાય તો જવાબ આપો, ન થાય તો કાંઈ નહીં. થાય છે. હા, ધર્મસ્થિકા ઉદાસીન નિમિત્ત છે, એ લઈ ન જાય. જીવ સ્વભાવે ઉર્ધ્વ ગમનને કરનારો છે. પૂતગલ સ્વભાવથી અધોગમન કરનાર છે. જેમ પૂતગલનો એટલે કર્મનો ભાર જીવ પર વધારે જીવ નીચે જાય, બહુ ભાર વધી જાય તો નીચે 7મી નર્ક સુધી જાય છે. આ સાંભળવું હતું? અને જાય એ ભાર રહિત થઈ જાય, કર્મના ભારથી રહિત, તો જીવ સ્વભાવથી
પછી મેં 4 પૂર્વ પ્રયોગ આપ્યા છે. એક બે હું તમને કહું છું. ભમરડો હોય ને, ભમરડો જોયો છે? હા, ભમરડાને દોરી વીંટાળવાની હોય, બરાબર? પછી એને ફેંકે, દોરી કાઢી લીધી, છતાં ફરે છે. કેમ? બરાબર, દોરી નથી હવે એને. તો એ રીતે આ સાયન્સનો નિયમ છે ને, વિજ્ઞાનનો. કોઈ અવરોધ ના આવે ત્યાં સુધી ફર્યા કરે, એવું છે ને કંઈ? હા, ન્યૂટન સેકન્ડ લો, બરાબર ને? અચ્છા, બીજું પૂર્વ પ્રયોગ એટલે પોતે હળવા બન્યા કર્મથી. એટલે જ્યારે હળવા બને ત્યારે જીવની પોતાની સ્વાભાવિક ગતિ ઉર્ધ્વગમનની હોવાથી એ ઉપર જાય છે. ઉપર ક્યાં સુધી જાય છે? જ્યાં સુધી ધર્માસ્તિકાય છે ત્યાં સુધી. ત્યાં એને નિમિત્ત બને છે ધર્માસ્તિકાયનું. બરાબર, સમજાણું? ત્યાં નિમિત્ત બને છે. ધર્માસ્તિકાયને કારણે નથી જતું, ધર્માસ્તિકાય માત્ર નિમિત્ત છે. અને બીજું, એને કોઈ હવે કર્મનું નિમિત્ત નથી નીચે રાખવા માટે જાય છે ઉપર. તમે પણ, એટલે આપણે પણ કર્મથી સંપૂર્ણપણે હળવા થઈ જઈએ તો આપણે પણ સિદ્ધ અવસ્થામાં ચાલ્યા જઈએ. સમજાયું? હા, લોકાકાશની અંદર જ છે ને ધર્મસ્તિકાય. હા હા, ઉપર ધર્મસ્તિકાય આખા લોકાકાશમાં છે ને, ત્યાં સુધી જાય છે. સમજી ગયા? હવે આવે છે કાળનું સ્વરૂપ. કાળ, કાળ અનાદિ અનંતનો ભવ ભ્રમણાનો નહીં પાર. સમજ્યું છે ને કાળનું સ્વરૂપ? જો કાળનું વ્યવહારિક કોષ્ટક. This very next page. This page. Page. One more page. જો કાળનો આપણે શું કીધું હતું? સૂક્ષ્મમાં સૂક્ષ્મ સમય કે જે કેવડી ગમે છે, કેવડી ભગવાન જોઈ શકે. હો, In the other book, regular book, it's one page down. બધા બુક છે, બધા પુસ્તક છે બધા. જો કાળનું નાનામાં નાનું સ્વરૂપ સમય. અસંખ્ય સમય ભેગા થાય એટલે એક આવલિકા. શાસ્ત્ર પરિભાષા છે પણ સમજવું. આવલિકા આપણા કર્મો જે છે ને, કર્મના ઉદયો જે ગોઠવાયેલા છે એ બધા આવલિકા પ્રમાણે હોય. એને ઉદય આવલિકા કહેવાય. શું કહેવાય? ઉદય આવલિકા. એ આવલિકા પ્રમાણે ગોઠવાયેલા હોય કર્મો અને એ પ્રમાણે ઉદયમાં આવ્યા કરે. 256 આવલિકા, 256 આવલિકા એટલે એક ક્ષુલ્લક ભાવ. એટલે શું? નાનામાં નાનો ભાવ અથવા તો ઓછામાં ઓછું આયુષ્ય 256 આવલિકાનું હોય. એથી ઓછું આયુષ્ય કોઈને ના હોય. તો નિબોધના જીવોનું આયુષ્ય સૌથી ઓછામાં ઓછું હોય અને એ 256 આવલિકાનું હોય.
પછી 17.5 એવા ભાવ, એનો એક શ્વાસોચ્છ્વાસ થાય. આપણે એક શ્વાસ લઈને મૂકીએ એમાં 17.5 ગુણ્યા 256 અમેરિકા એટલો સમય જાય. હાજી, આ આપણે સમજવાની શું જરૂર છે, જાણવાની શું જરૂર છે? કોઈને વિચાર થાય છે? થાય છે તો જવાબ આપો, નહીં ના થાય છે. વિચાર કરો કે કેવળી ભગવંત ના જ્ઞાનની અંદર આટલી સૂક્ષ્મતા છે અને એ જ જ્ઞાન આપણામાં છે. કર્મના આવરણથી એ ઢંકાયેલું જ્ઞાન, જો કર્મનું આવરણ દૂર થાય અને ખુલ્લું થાય તો આપણે પણ આ સમય, આવલિકા વગેરે વગેરે જાણી શકીએ. તો એ જે કેવળ જ્ઞાનની જે તાકાત છે, એ જે કેવળ જ્ઞાનની જે શક્તિ જે છે, એ જ કેવળ જ્ઞાનનું જે સામર્થ્ય છે, એનો આપણને વિશ્વાસ, અહેસાસ અને શ્રદ્ધા થાય તો કેવળી ભગવાન પ્રત્યે આપણને આદર, બહુમાન, અહોભાવ થાય. અને આવું સૂક્ષ્મ જ્ઞાન આત્માનું છે. અને આ સહજ છે. પછી 1,67,77,216 આવલિકા અથવા 65,536 ક્ષુલ્લક ભાવ અથવા 3,773 શ્વાસોચ્છ્વાસ ઇક્વલ ટુ 1 મુહૂર્ત. એક મુહૂર્ત એટલે 48 મિનિટ. હવે આ જે રકમ છે ને, 1, 2 અને 3 રકમ, એ અત્યારના જેને કમ્પ્યુટર ભણ્યા હશે એને ખ્યાલ હશે કે આ ત્રણેય રકમો કમ્પ્યુટરની અંદર આવે છે. ધ મોડર્ન સાયન્સ જે કમ્પ્યુટરની અંદર તમારે ચીપ જે કંઈ હશે, મને બહુ ખબર નથી, તમે જોજો કે એમાં આ ત્રણેય રકમ આવશે. This is how it is connected. ભગવાનનું જ્ઞાનની અંદર આ જે વસ્તુ છે, એ અત્યારનું જે વિજ્ઞાન જે છે, એ વિજ્ઞાનમાં પણ આ જ વસ્તુ મૂકી છે. તમે કહ્યું ને ચીપ ઇઝ અ વેરી સ્મોલ થિંગ, અને તમારી કેટલી બધી એની, પણ એની અંદર આટલી એની ચિપ્સની અંદર જે આવે છે એમની કેપેસિટી, ઇટ ઇઝ ઓલમોસ્ટ સિમિલર ટુ ધીસ. તમે જોજો ક્યાંય પણ તમારે કમ્પ્યુટરનું જે ભણ્યા હોય ને એ જોજો તમે. And this is what it is in the computer. તમારી જે ભાષા કહેતા હોય કમ્પ્યુટરની, તમારી જાવા કહેતા હોય કે બાવા કહેતા હોય કે પણ તો તમને ખ્યાલ આવે કે પ્રભુનું કમ્પ્યુટર કેવું હતું. પછી 15 અહોરાત્ર એટલે 15 રાત અને 15 દિવસ એટલે એક પખવાડિયું, 2 પખવાડિયા એટલે એક મહિનો, 2 માસ એટલે એક ઋતુ, 3 ઋતુ એટલે 6 માસ એટલે એક અયન. આપણે ત્યાં બોલે ને ઉત્તરાયણ, દક્ષિણાયન. બરાબર? ઉત્તરાયણની અંદર આપણે શું કરીએ છીએ? શું વોટ વોઝ ધ પર્પઝ ઓફ ધેટ? પતંગ ચડાવવાની શું મજા કરવાની? એવું નથી. તમે જો એ દિવસે તમે પતંગ ચડાવો ને, સવારે તમે જુઓ તો તમારો પતંગ આ બાજુ ઉડે અને સાંજે જુઓ તો પતંગ આ બાજુ ઉડે. ધીસ ઇઝ હાઉ ઇટ ચેન્જ. જોયો છો કોઈ દિવસ? હે, અમારા સલીલને ખબર હશે, એનો કાકો બહુ હોશિયાર હતો.
અમારે ત્યાં આવતો હતો. Because this is how they used to measure કે this is exactly what is now it is ઉત્તરાયણ. હવે ચંદ્ર અને સૂર્ય અને પૃથ્વીનું જે રોટેશન છે એ ટિલ્ટ થયું, પછી એ પ્રમાણે દક્ષિણાયન આવે. એ તો એને પૂછે છે. 2 અયન એટલે 1 વર્ષ 12 માસ, અને 5 વર્ષ એટલે 1 યુગ. આપણે જે પંચવર્ષીય યોજનાઓ ચાલતી હતી, પછી 20 યુગનું 1 શતાબ્દી, બરોબર. અને 84 લાખ વર્ષ ઇક્વલ ટુ 1 પૂર્વાંગ, અને 84 લાખ પૂર્વાંગ ઇક્વલ ટુ 1 પૂર્વ. એટલે 84 લાખ ગુણ્યા 84 લાખ ઇક્વલ ટુ 1 પૂર્વ. અને 1 પૂર્વ એટલે કેટલા? 70,560 અબજ વર્ષ, બરોબર. આ શું છે? 1 પૂર્વ. સમંદર સ્વામી આદિ 19 બીજા તીર્થંકર પરમાત્મા, એટલે મહાવીર ક્ષેત્રમાં વિચરતા 20 પરમાત્માના આયુષ્ય 84 લાખ પૂર્વના. અને આપણા અત્યારના અવસરપણીના પહેલા તીર્થંકર પરમાત્મા ઋષભદેવ ભગવાનનું આયુષ્ય પણ 84 લાખ પૂર્વ. સમજણ? એમાં એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, રસદાયક છે. 84 લાખ પૂર્વના આયુષ્યમાં મારુતિ ક્ષેત્રમાં રહેલા તીર્થંકર પરમાત્માઓ ભલે સ્વર્ગમાંથી આવ્યા હોય કે નરકમાંથી આવ્યા હોય કે ક્યાંથી બી આવ્યા હોય, 83 લાખ પૂર્વ સંસારમાં રહે છે, અને 1 લાખ પૂર્વ પોતે સંયમમાં દીક્ષા લીધા પછી. 83 લાખ પૂર્વ સંસારમાં રહે છે ને જ્યારે, ત્યારે પણ દરરોજના 24 કલાકમાંથી 21 કલાક કૌશલ ધ્યાનની અંદર પોતાના આત્માનો ગવેષણા કરે છે. અને ધારો કે પોતે રાજા હોય અને એમને લગ્ન પણ કર્યા હોય કે રાણીઓ પણ વગેરે, તો પણ એ ઉદય જે છે એમનો એને ભોગવે છે, છતાં પણ એ ઉદયમાં પોતાનો ઉપયોગ નથી. 24માંથી 21 કલાક એ આત્મ ધ્યાનમાં હોય. અને કેટલા વખત માટે? 83 લાખ પૂર્વ માટે. નિર્વિકાર એટલું ગૂંઠ્યું હોય એટલે ભોગવતી વખતે પણ વિકારી પરિણામ નથી, ઉપયોગની અંદર વિકાર નથી. આ પૂર્વની સાધનાઓ આરાધનાઓ કરી અને તીર્થંકર પરમાત્માના આત્માઓ આટલી ઉચ્ચ કક્ષાની સાધના કરી શકે છે. અને 1000 વર્ષનો સંયમ પાળે અને પછી જ્યારે કેવળ જ્ઞાન થાય ત્યારે બાકીનો 1 લાખ પૂર્વ સુધી દેશના આપે છે. આ તીર્થંકર પરમાત્મા મહાવીર ક્ષેત્રમાં, અને અહીંયા આપણે ઋષભદેવ વાળે આપણે કહીએ 99 યાત્રા કરી હતી ને શત્રુંજયની. 99 યાત્રા કરવા જાઓ છો ને બધા? શું કામ જાઓ છો? ભગવાને કેટલા વખત માટે કરી હતી? 99 પૂર્વ. 1 પૂર્વ એટલે કેટલા થયા? 70,500 અબજ વર્ષ. હવે એને 99 ગુણો. એટલી વાર પ્રભુ શત્રુંજય પર આવેલા. ફરી વાર બોલું? હા,
70,560 અબજ ગુણ્યા 99 એટલી વાર પ્રભુએ ક્ષત્રિય પર સમહર્ષણમાં આવ્યા હતા રાયણ વૃક્ષને નીચે. શું કામ? એ શત્રુંજયનો મહિમા છે. આટલો નહોતો શત્રુંજય તે વખતે, બહુ મોટો વિસ્તાર હતો એનો. હા, ભણી ભટનગર તારંગા ગિરનાર બેના બધું એમાં જ હતું. હા, હા, એનું જે પ્રમાણે તિથિ હોય પ્રમાણે ત્યાં એ તિથિ જ આવે ત્યાં મસ્તમાં વસ્તુ રહેતા. હવે આપણે તો 99 વખત જઈને ઉપર જઈએ એક જ વખત ત્યાં તો ઠૂસ નીકળી જાય. ઘણા લોકો કરે છે, ઘણા ઘણી કરે છે મોટા. આ મહિમા છે. જસ્ટ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ. હવે અહીંયા સુધી ગણતરી છે. હા, સંખ્યાત 70,560 અબજ એની ગણતરી છે. 28 મિનિટ મૂકી દેવાના. પછી અસંખ્ય વર્ષ આવ્યા એનું એક પલ્યોપમ. તો કાળની ગણતરીની અંદર, વ્યવહારિક કાળના ગણતરીમાં બે જગ્યાએ અસંખ્ય શબ્દ આવે. શું? એક આવે ક્યાં આવ્યું? આવલિકામાં. અસંખ્ય સમયની એક આવલિકા અને અસંખ્ય વર્ષનું એક પલ્યોપમ. પલ્યોપમ મને ખબર છે ને? એક યોજન પહોળો, એક યોજન લાંબો અને એક યોજન ઊંડો એવા કૂવાની અંદર યુગલિકના તરતના જન્મેલા 6 દિવસના બાળક હોય, એના જે વાળ હોય બહુ બારીક હોય, એ વાળને લઈ એના એવા ટુકડા કરવાના કે એકમાંથી પછી બીજો ટુકડો ના કરી શકો એવા ઝીણા ટુકડા કરી અને આખો આ કૂવો ઠાંસીને ભરવાનો. કેવી ઠાંસીને ભરવાનો કે એના પરથી ચક્રવર્તીની ચતુરંગી સેના ચાલી જાય તો એનો એક ટુકડો વાળનો આગો પાછો ન થાય એવો કોમ્પેક્ટ કરી અને હવે એમાંથી એક ટુકડો દર 100 વર્ષે બહાર કાઢવાનો. અને એમ કરતાં કરતાં જ્યારે આખો કૂવો ખાલી થઈ જાય અને જેટલો સમય લાગે એને એક પલ્યોપમ કહેવાય. બરાબર? એવા 10 કરોડ પલ્યોપમ, એને 10 કરોડે ગુણો તો એનો એક સાગરોપમ થાય. 10 કરોડને 10 કરોડે ગુણો પલ્યોપમને તો જે આવે રકમ તો નથી જ આવવાની, પણ જે કંઈ ગણો તે એને એક સાગરોપમ. પછી એવા 10 કરોડને 10 કરોડ સાગરોપમથી ગુણો 10 કોડા કોડી એની એક ઉત્સર્પિણી અને એવી જ રીતે 10 ને 10 કરોડ ગુણો તો એવી એક અવસર્પિણી. એટલે 20 કરોડ સાગરોપમને 20 કરોડ સાગરોપમથી ગુણો અને જે આવે એ આખું કાળચક્ર.
બરાબર બેસી ગયું બેઠું એક અવસર પ્રેણી ને એક ઉત્સર પ્રેણીની અંદર એક કાળચક્ર કહેવાય 20 કોડા સાગરોપમ 20 કરોડ ગુણ્યા 20 કરોડ સાગરોપમનું એક કાળચક્ર થયું બરાબર આવા અનંત કાળચક્ર વીતી ગયા હવે તમને એક પર્સપેક્ટિવ આપું ગઈકાલે આપણે વાત કરી હતી કે જીવ સૂક્ષ્મ જીવ તરીકે અનંત કાળ કાઢ્યો સૂક્ષ્મ જીવ તરીકે જીવે એટલે ઓબ્વિયસલી એકેન્દ્રિય પણ એકેન્દ્રિયમાં સૂક્ષ્મ બાદલ નહીં સૂક્ષ્મ થઈ અનંત કાળ કાઢ્યો પછી 2 ઇન્દ્રિય 3 ઇન્દ્રિય 4 ઇન્દ્રિય 5 ઇન્દ્રિય અસંગની અને સંગની પંચેન્દ્રિય આ 2 ઇન્દ્રિયથી માંડી અને સંગની પંચેન્દ્રિય સુધીના જીવને માટે ત્રસ જીવ કહેવાય બરાબર તો આ ત્રસ પર્યાય કહેવાય જીવની ત્રસ એકેન્દ્રિય જે છે સ્થાવર કહેવાય એમાં જીવે અનંત કાળ કાઢ્યો ત્રસ પર્યાયની અંદર જીવ વધુમાં વધુ આપણે શું કીધું હતું ગઈકાલે 2000 સાગરોપમ રહી શકે હવે વિચાર કરો કે એક કાળચક્રની અંદર 20 કોડી સાગરોપમ એમાંથી માત્ર એક જીવ ત્રસ પર્યાયમાં 2000 સાગરોપમથી વિશેષ ના રહી શકે 2000 સાગરોપમમાં જો એને સમ્યક્ત્વની પ્રાપ્તિ થઈને મોક્ષે ના જાય તો ફરી પાછો સૂક્ષ્મ એકેન્દ્રિય જીવ તરીકે અનંત કાળ કાઢે આવું જીવે કેટલી વાર કર્યું અનંતી વાર આપણને ચોટ નથી લાગતી સાંભળીએ છીએ આ બધું ક્યાં તો આપણને આ સાચું નથી લાગતું અને ક્યાં તો એમ લાગે છે મને તો નહીં થવાનું હું તો નથી આમાં કોઈક બીજું છે આમાં આ મારી વાત નથી બીજા કોઈની વાત આ જીવને મોહની કર્મ ભૂલાવે છે આ રીતે 2000 સાગરોપમ એટલે એક સમુદ્રની અંદર એક બિંદુ એક ટીપું એક કાળચક્રમાં 2000 સાગરોપમ is just a drop in the ocean એટલો સમય જ માત્ર ત્રસ પર્યાયમાં મનુષ્યની વાત નથી કરતો હું 2 ઇન્દ્રિય 3 ઇન્દ્રિય 4 ઇન્દ્રિય એમાં અસંગની પંચેન્દ્રિય એમાં તિર્યંશ નારકી દેવતા બધું આવી જાય અને એમાં 2000 સાગરોપમમાં મનુષ્ય તરીકે વધુમાં વધુ 48 વખત અને એક સાથે ઉપરાપરી મનુષ્ય પણ કાં તો 7 અથવા 8 વખત કરવા છે જલસા હજી કરવા છે જલસા જ્ઞાની માટે કહે છે જાગો તમારો જો 48મો અભાવ હોય તો કામ થઈ ગયું તમારું તો પૂરું બેક ટુ પેવેલિયન મરી ગયા reality doesn't hit you because
because you are blocked. We block ourselves. We don't want to listen to this. We don't want to understand this. We don't want to accept it. We don't want to even face it. સાંભળવું હોય સાંભળવું એની પાછળ જ્યારે કોઈનો શિકાર પડે ને તો દોડે ખૂબ, તો પછી દોડી ના શકે એમ લાગે હવે નહીં દેવું, રેતીમાં માથું નાખી દે, મોઢું નાખી દે. હા શું હા પણ સામગ્રી વાત ખબર છે ને, એને ભય હોય ને એટલે ડર લાગે એટલે રેતીમાં એને એમ રેતી માથે નાખી દીધું ને, હવે ભય ચાલ્યો ગયો. એને આપણે શું કરીએ છીએ, નાખી દીધું એમાં, ભય ચાલ્યો ગયો. હમણાં કીધું ને, આપણને ખબર નથી, ખબર નથી. This is the reality. Whether we face it or not, whether we accept it or not, this is the reality. જ્ઞાની આપણને આંખીએ છે. જ્ઞાનીમાં શ્રદ્ધા હો તો તમે એને સ્વીકાર કરો. અને એવા અનંતાકાળ ચક્ર એટલે એક પૂતગળ પરાવર્તન, અને એવા અનંતા પૂતગળ પરાવર્તન કાળ સુધી આપણે આ સંસારમાં રખડ્યા છીએ. પછી મુહૂર્ત, આપણે અંતર્મુહૂર્તની વાત ઘણી વખત કરતા હોઈએ છીએ. તો મુહૂર્ત એટલે 48 મિનિટ, બરાબર? આપણે વિચાર 48 મિનિટમાં એક સમય ઓછો હોય એને અંતર્મુહૂર્ત કહેવાય. જગન્યથી અંતર્મુહૂર્ત 9 સમય અને 10 સમયથી માંડી અને 48 મિનિટમાં 2 સમય ઓછા એટલું મધ્યમ અંતર્મુહૂર્ત, અને ઉત્કૃષ્ટ અંતર્મુહૂર્ત 48 મિનિટમાં 1 સમય ઓછો. બરાબર? તો કામ તો આપણે માત્ર અંતર્મુહૂર્તમાં જ કરવાનું છે, અથવા થવાનું છે. આપણું કામ થવાનું છે માત્ર અંતર્મુહૂર્તમાં જ. 48 માટે આપણે સામાયિક અંતર 48 મિનિટનું આપ્યું. બીજું એ કે જીવનો ઉપયોગ અંતર્મુહૂર્તથી વિશેષ એક વસ્તુ પર રહી ના શકે, સ્થિર ના રહી શકે, એટલા માટે અંતર્મુહૂર્તનું મહત્વ. હા, સમ્યક દર્શન તમારું અંતર્મુહૂર્તમાં છે. હવે આના કાળ ચક્રની અંદર ઉત્સવ પેઢી ને અવસર પેઢી નામ તો ઘણી બધું સાંભળે છે આપણે. હા, મારા પેઢી બે ભેદ, ઉત્સવ પેઢી અવસર પેઢી. ઉત્સવ પેઢીની અંદર આયુષ્ય બળ શુભ વર્ણાદી ચડતા ક્રમમાં હોય અને અવસર પેઢીમાં ઉતરતા ક્રમમાં હોય. એટલે અત્યારે આપણે અવસર પેઢીમાં છીએ. અવસર પેઢીનો 5મો આરો ચાલે છે અત્યારે. એના લગભગ 2600 વર્ષ ગયા. હવે અવસર પેઢીના ઉતરતા કાળની વાત કરીએ, આપણે અત્યારે એમાં છીએ. એમાં પહેલો આરો હતો, એનું નામ આપ્યું છે સુષ્મા. સુષ્મા આ આરામાં યુગલિક જીવન હોય. 10 જાતના કલ્પવૃક્ષો તેની તમામ ઈચ્છાઓ શીઘ્રતાથી પૂરી કરે છે. તુવેરના દાણા જેટલો આહાર 3 દિવસે લે છે એ જીવો. આયુષ્ય 3 પલ્યોપમનું. કેટલું પલ્યોપમ ખ્યાલ આવી ગયો ને? હા, અસંખ્ય વર્ષનું 3 પલ્યોપમનું આયુષ્ય. શરીર ખૂબ મોટા અને ઘણા મજબૂત હોય. આ જીવો સ્વભાવે સરળ અને અત્યંત મંદ કશાય અલ્પ ઈચ્છાવાળા હોય.
એટલે ત્યાંથી લગભગ મને દેવલોકમાં જાય. પછીનો કાળ છે બીજો આરો સુષ્મા. પ્રથમ આરાની જેમ યુગલિક જીવન હોય તેમની આવશ્યકતા કલ્પવૃક્ષો વિલંબથી પૂરી કરે. પહેલામાં શીઘ્રતાથી પૂરી કરે, અહીંયા થોડી વાર લાગે એને. કાળ ઉતરતો છે ને. બોરના દાણા જેટલો ખોરાક 2 દિવસે લે, પેલું 3 દિવસે લે. પછી આયુષ્ય 3 પલ્યપમને બદલે 2 પલ્યપમનું. પ્રથમ આરા કરતાં શરીર થોડું નાનું હોય, રૂપ થોડું હીન હોય, અને આ જીવોને જીવો પણ સ્વભાવે અલ્પ બલિનતાનો પ્રારંભ થાય ત્યાંથી આ જીવોમાં, અને અલ્પ ઈચ્છાવાળા હોય. હજી ના, એમાં ધર્મ ના હોય. 3 કાળ સુધી, 3 આરો સુધી ધર્મ ના હોય. પછી આવે ત્રીજો આરો સુષ્મા દુષ્મા. આ આરામાં જીવોનું જીવન યુગલિક હોય, પણ પાછળથી ક્ષીણ થતું જાય. કલ્પવૃક્ષોનું પ્રદાન ઘટતું જાય. આહાર રોજ આમળા પ્રમાણ હોય. શરીર નાનું થતું જાય, બળ ઘટતું જાય, સ્વભાવમાં કંઈક મલિનતા આવે, સ્વાર્થ વૃત્તિનો પ્રારંભ થાય. ત્રીજા આરાને અંતે પ્રથમ તીર્થંકર શ્રી ઋષભદેવ ભગવાન થયા. ત્રીજા આરાના 89 પખવાડિયા બાકી રહે ત્યારે પ્રથમ તીર્થંકર પરમાત્મા ઋષભદેવ ભગવાન થયા. આ અવસર પેઢી કાળમાં તેમણે પ્રથમ ચતુર્વિધ સંઘની સ્થાપના કરી. બરાબર? ત્રીજા આરાના અંતમાં. પછી ચોથો આરો બેસે, એમાં દુષ્મા સુષ્મા. એ દુઃખ વધારે હોય, સુખ ઓછું હોય. યુગલિકના કાળનો સદંતર અંત ત્યાં આવી ગયો ત્રીજા આરાના અંતે. પ્રારંભમાં દુઃખજનક દશા હોય. માનવો પોતાની શક્તિ બુદ્ધિ પ્રમાણે વેપાર આદિ પ્રવૃત્તિ કરે. જે અસીમ કૃષિ જે ભગવાને રાજા તરીકે બતાવી હતી લોકોને, એ ચાલુ રહે. અનિયમિતપણે આહાર આદિ મેળવે, ધાન્ય ફળફળાદિ ખાય. આયુષ્ય ઘટતું જાય અને શરીરનું બળ પણ ઘટતું જાય. સ્વભાવની અંદર કષાયોની માત્રા થોડી વધે અને હિંસાદિનો પ્રારંભ થાય. ચોથા આરામાં. આ આરામાં આખા આરાની અંદર 23 તીર્થંકર પરમાત્મા થાય. એટલે ચોથા આરામાં. તો ચોથા આરાના 89 પખવાડિયા બાકી હોય ત્યારે છેલ્લા તીર્થંકર પરમાત્મા મોક્ષે જાય. ત્રીજા આરાના 89 પખવાડિયા બાકી હોય ત્યારે પહેલા તીર્થંકર પરમાત્મા થાય. અને ચોથા આરાના 89 પખવાડિયા બાકી હોય ત્યારે છેલ્લા તીર્થંકર પરમાત્મા, 24મા તીર્થંકર પરમાત્મા મોક્ષે જાય. અને પછી આખો આરો આવ્યો પાંચમો, એ દુશ્મન. માત્ર અહીંયા શું હોય, ચરમ તીર્થંકરનું શાસન ખરું. છેલ્લા તીર્થંકર પરમાત્માનું શાસન મળે આપણને, એટલા પૂરતા આપણે થોડા નસીબદાર, એટલે ભાગ્ય. પણ તેમની ઉપસ્થિતિ ના હોય, પોતે ના હોય. માનવો કર્માદાન આદિ પ્રવૃત્તિ દ્વારા, 15 કર્માદાન છે ને, આદિ દ્વારા ધન ધાન્ય મેળવે. અનિયમિત આહાર, શું એક વાત કરું, તમને નહીં ગમે, કોઈને નહીં ગમે. હા, ના ખબર. હા, આહારની અનિયમિતતા અને આહારની લાલસા, આ બે નાની એમ કહે છે કે એમ સૂચવે છે કે કાં તો જીવ તિરંજ ગતિમાંથી આવ્યો છે અથવા તિરંજ ગતિમાં જવાનો છે. સમજાય છે?
રાણી કહે છે, હું રાણીના વચનો છે. મને મારવા નહીં આવતા તમે. I'm just relaying what રાણી છે. મંદ કશાયી અને મંદ વિષયી હોય એ કાં તો મનુષ્ય ગતિમાંથી આવ્યો છે અથવા મનુષ્ય ગતિમાં જવાનો છે. રૌદ્ર પરિણામી હોય એ કાં તો નરકમાંથી આવ્યો હોય અને કાં તો નરકમાં જવાનો હોય. વાતમાં જેના પરિણામ રૌદ્ર થઈ જતા હોય, આવો નિયમ નથી પણ એક અનુમાન છે. આપણે ચેતી જવાનું. મંદ વિષય મનુષ્ય ગતિમાંથી આવ્યો હોય અને મનુષ્ય ગતિમાં જવાનું હોય. દેવગતિમાં જવું છે. શું કામ જવું છે? દેવગતિમાં જવું નથી. શું કામ? એ કામ જવું નહીં, નાપ ના લેવું. જો શરીર નિર્બળ હોય, આયુષ્ય અનિયમિત અને અલ્પ હોય, સુખ અલ્પ, દુઃખ વિશેષ હોય, સ્વભાવે કશાયી, આરંભ સમારંભમાં વિશેષ પ્રવૃત્તિ, 18 પાંચસાણકોનું સેવન, મુખ્યત્વે દુઃખી કરી નિર્વાહ થાય. બરોબર? એમાંથી આપણે નીકળવાનું છે. જાગૃત ત્યાં થવાનું છે. આ તો કાળનો પ્રભાવ છે આપણા ઉપર. અત્યારે કશાય ગણો, વિષય ગણો, આ ગણો, તે ગણો, જે ગણો તે કાળનો પ્રભાવ ખરો, પણ એમાંથી જ નીકળવાનું છે આપણે. અને નીકળીએ તો જ કે જે સમજણ કેળવીએ તો સમજણ કેળવીને આમાંથી નીકળી જવાનું છે. અને છઠ્ઠો આરો, આ આરો જીવોને અતિ દુઃખદાયક. ધર્મ ત્યાં પૂર્ણપણે નથી. જીવન જરૂરિયાતની સાધનોની પ્રાપ્તિ દુસાધ્ય, મળી જ ના શકે. શરીર નાજુક, એક હાથ પ્રમાણ ખાલી. આયુષ્ય અલ્પ, 20 વર્ષનું. અને માંસાહારી, કારણ કે ધન ધાન્ય ઉગવાનું નથી. ગરમી એટલી બધી પડે એટલે દિવસે એ જીવો એને બિલ કે ગુફાઓમાં રહે, રાત્રે નીકળે બહાર. રાત્રે પછી નીકળી અને જે નદીના પટ હોય એની અંદર ખાડા ખોદી અને જે અંદર નીચે પાણી હોય ત્યાં કોઈ જીવ હોય, માછલી વગેરે, એ લઈ અને ખાય અને પાછા દિવસ ઉગતા પહેલાં ચાલે જાય ગુફામાં. આ જીવન એમનું કેટલા વર્ષ? 21,000 વર્ષ સુધી. 21,000 વર્ષ એ. અને ઉત્સવ પ્રેણીનો પહેલો આરો એ પણ આવો જ 21,000 વર્ષનો. અને બીજો આરો 21,000 વર્ષનો. એ કંઈક એનાથી થોડું સુધરતું જાય. અને પછી ત્રીજા આરાના 89 પખવાડે જાય ત્યારે પહેલા તીર્થંકર પરમાત્મા પદ્મનાભ જન્મ થાય. આ તિથિ છે 21, 21 અને 21. 63,000 વર્ષ સુધી જીવ આ ભૂમિકા કરે છે. આપણે આવવું નથી ત્યાં. છઠ્ઠા, પહેલા અને બીજા આરામાં આપણે આવવું નથી. ના આવવું હોય તો અત્યારે જ આપણી પાસે એનો સમય છે, તક છે. સાચા ધર્મને એટલે કે સાચા દેવને, સાચા ગુરુને અને સાચા ધર્મને પ્રાપ્ત કર્યું છે આપણે,
પ્રાપ્ત કરીએ આપણે અને આપણું કલ્યાણ કરીએ. જો વિવેકહીન જીવો હોય, સ્વભાવે અતિ કષાયજનિત વૃત્તિવાળા હોય અને ઉત્સર્ગનો કાળ એનાથી એ પ્રમાણે અલગ. ચડતો કાળ પ્રથમ આરામાં દુઃખની માત્ર વિશેષ આયુષ્યબળ કાળ પ્રમાણે વધતા જાય. તો અહીંયા આપ્યું છે જો મહારાજનું કોષ્ટક. સુષ્મા સુષ્મા 4 કોડાકોડી સાગરોપમ અને પહેલો આરો ઉત્સર્ગનો 21,000 વર્ષનો દુષ્મા. બીજો આરો સુષ્મા 3 કોડાકોડીનો, ત્રીજો 2 કોડાકોડીનો અને ચોથો આરો 1 કોડાકોડીમાં 42,000 વર્ષ ઓછા, પાંચમો આરો 21,000 વર્ષ, છઠ્ઠો આરો 21,000 વર્ષ. આ ઉત્સર્ગની અંદર પહેલો આરો 21,000નો, બીજો 21,000નો અને ત્રીજો આરો 1 કોડાકોડીમાં 42,000 વર્ષ ઓછા અને પછી યુગલિક કાળ બેસી જાય ચોથા આરાથી. ચોથો, પાંચમો અને છઠ્ઠો યુગલિક કાળ. અને અહીંયા જે ત્રીજો આરો જે છે એની અંદર 73 પરમાત્મા. જીવ માત્રે આવા અનંતા કાળ ચક્રનું પરિભ્રમણ કર્યું છે. તમે બોલ્યા ને કાલે દુહામાં, હા, કાળ અનાદિ અનંત ભવ ભ્રમણાનો નહીં પાર. અનંત પ્રકારના જન્મ મરણ દ્વારા અનંત દુઃખ ભોગવ્યા છે. કાળનું સ્વરૂપ જાણીને હે જીવ હવે વિરામ પામ, વિરામ પામ, વિરામ પામ. જ્ઞાની તો કરુણાથી કહે આપણને, આપણે સાંભળીએ તો સાચું લાગે તો સાંભળીએ, નહીં તો આપણે 2 કાન તો આપ્યા છે. એક કાળેથી સાંભળીએ, બીજા કાળે કાઢી નાખો. ચક્ર આપ્યું છે કાળ ચક્ર. હા, શું? હા, 63,000 વર્ષ સુધી. હા, 63,000 વર્ષ તો આવું જ નથી. નક્કી કરો. હા, 20 વર્ષનું, 20 વર્ષ. અજીવ તત્વ શા માટે જાણવા છે? મારે તો કઈ જાણવા નથી, પણ તમે કયો છો જાણો. અજીવ તત્વ જ્ઞેય છે, અચેતન છે. જ્ઞેય છે, જીવ અજીવ જ્ઞેય છે, જાણવું જરૂરી છે. કાંકરા ના જાણે તો ઘઉં કેમ ચોખ્ખા કરી શકીએ આપણે? તથા સંસારી જીવની સિદ્ધતા સુધી કથનચિત નિમિત્ત કારણથી ઉપકારી છે. બરોબર. સર્વ પદાર્થોનું પરિણામ સ્વાધીન હોવા છતાં પરસ્પર સહાયક બને છે. દરેક પદાર્થ, દરેક દ્રવ્ય પોતે પોતાની સ્વતંત્ર રીતે પરિણામ પામે છે, કરે છે, થાય છે, પણ એકબીજાની અંદર નિમિત્તરૂપ બને છે. માટે એને જાણવું જરૂરી છે. છતાં અજીવ તત્વ જાણવા જેટલું જ ઉદ્દેશ નથી, પણ અજીવ તત્વનું જ્ઞાન કરી તેની હે ને કે ઉપાદેયતાનો વિવેક કરી જીવ તત્વ દેહાદિથી કેવું ભિન્ન છે તેનું ભાન થવાથી સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. તેથી અજીવ દ્રવ્યો જાણવા જરૂરી છે. અજીવ તત્વને જાણીને જે વિચારે છે કે અહો મારો ગુણ તો જ્ઞાનાદિ સ્વરૂપ છે, હું આ વર્ણાદિ પૂતગલોમાં ક્યાં ફસાયો છું? અજીવ તત્વમાં સંસારી જીવને વિશેષ સંબંધ પૂતગલો સાથે રહે છે. વિશેષ નહીં, માત્ર સંબંધ પૂતગલ સાથે છે. ધર્મ અધર્મ અને આકાશ સાથે બીજો કોઈ એવો સંબંધ નથી કે જે એને કંઈ અસર કરે. માત્ર એને અસર જો કોઈ કરતું હોય તે પૂતગલ. બરાબર. અને પૂતગલની અંદર તો દેહ, ઇન્દ્રિયો, ધન, ધાન્ય, પરિવાર વગેરે દ્રશ્ય અને સ્પર્શ સર્વ પદાર્થો પૂતગલ જનિત છે. અને જીવની શુદ્ધતાને આવરનારા કર્મ પણ પૂતગલ છે. કર્મના સ્વરૂપને જાણીને જીવ તેનાથી થતી હાનિને સમજે અને છૂટવા પ્રયત્નશીલ થાય. જીવ વિચારે છે કે હું તો નિત્ય અને શાશ્વત છું, આ કર્માદિ તો અનિત્ય છે, હું ચૈતન્ય સ્વરૂપ આત્મા છું, પુણ્ય પાપ તો મને પરિભ્રમણ કરનારા છે. પુણ્ય અને પાપ બંને પરિભ્રમણ કરાવનારા છે.
એ જ્યારે જીવને સમજાય ત્યારથી જ એનો ધર્મની શરૂઆત થાય, સાચા ધર્મની. તો જીવાસ્તિકાય, ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશાસ્તિકાય અને કાળ અરૂપી હોવાથી દ્રષ્ટિગોચર થતા નથી. આપણને કંઈ દેખાતા નથી, આપણને કંઈ એની અસર પણ લેતા નથી. આપણે પૂતગલ વર્ણાદિ સહિત હોવાથી દ્રષ્ટિગોચર થાય છે, અનુભવમાં પણ આવે છે આપણને. અરૂપી પદાર્થો પોતાના વિશેષ ગુણથી જ્ઞાન ગોચર છે, દ્રષ્ટિગોચર નથી. જ્ઞાનથી જાણી શકીએ છીએ આપણે, એના પરિણામથી જાણી શકીએ છીએ આપણે. સમજાય છે ને? અથવા આપ્ત પુરુષના વચનથી સમજાય છે. આપ્ત પુરુષ એટલે ભગવાન. અને તેમાં યથાર્થ શ્રદ્ધા કરવી જોઈએ. ત્યારે જીવને કરતા ભોગતાપણું છૂટી સ્વરૂપ દર્શન થાય છે. જ્યાં સુધી જીવને કરતા ભોગતાપણું છે, કરતા ભોગતાપણું માત્ર જીવને પૂતગલ સંબંધી છે. જો પોતા સંબંધી કરતાપણા કે ભોગતાપણાનું આવે તો પોતે પોતાના ગુણોનો કરતા છે અને પોતે પોતાના ગુણોનો ભોગતા છે, એ જો બેસી જાય તો પૂતગલનું કરતા ભોગતાપણું છૂટી જાય, તો જ એ જીવ ધર્મને પામી શકે, નહીં તો ના પામી શકે. સમજાણી વાત? કે સાવ ઉપરથી ગઈ, ઉપરથી ગઈ ને ફરીથી. જો જીવને પોતાના સ્વભાવનું કરતાપણું અને પોતાના સ્વભાવનું એટલે પોતાના ગુણોનું કરતાપણું અને એના ભોગતાપણું જો બરાબર બેસી જાય, જો શ્રદ્ધામાં બેસે અને પરનું એટલે પૂતગલનું કરતાપણું કે ભોગતાપણું, હું પૂતગલમાં કંઈક કરી શકું, હું પૂતગલને ભોગવી શકું, એ જ્યાં સુધી છૂટે નહીં. એટલે બંને રીતે, કાર્ય રૂપે પણ અને શ્રદ્ધા રૂપે પણ, બંને રીતે છૂટવું જોઈએ. અને છૂટે અને પોતે પોતાના જ્ઞાન દર્શન ચારિત્ર તપ વગેરેના કરતા છે, અને પોતે પોતાના જ્ઞાન દર્શન ચારિત્ર અને તપના ભોગતા છે. એ સ્વરૂપનો ભોગતા બને, સ્વરૂપનો કરતા અને સ્વરૂપનો ભોગતા બને. અને હું પરનો કરતા પણ નથી, પરનો ભોગતા પણ નથી. એ જો બેસી જાય તો એને ધર્મનું પરિણામન થઈ શકે. તે સિવાય તમે ગમે તેટલો ધર્મ કરો, 24 કલાક તમે ધર્મ કરો, આ જો ના બેઠું હોય, આમાં શ્રદ્ધા ના હોય, અને આ જો મનની અંદર આત્મામાં આત્મસાત ન થયું હોય, તો એ 24 કલાકનો કરેલો ધર્મ પણ સંસાર પરિભ્રમણનું કારણ બનશે. આવા સમજાવે છે? તમે સમજતા નથી. ક્રિયા હોય ભાવના એ નથી કહેવાનું મારું તમને એમ કહેવું છે કે જ્ઞાની આપણને એમ કહે છે કે તું પરનો કરતા નથી, તું પરનો ભોગતા નથી. તું જે માને છે કર્મનો ભોગતા કે કર્મનો કરતા, એ તારી ભ્રામક માન્યતા છે. અનાદિકાળથી તે આ તારા મગજની અંદર, તારા આત્મામાં ઠસાવ્યું છે કે હું પરનો કરતા, હું પરનો ભોગતા. પણ તું પરનો ભોગતા કે કરતા થઈ જ ના શકે. એવી કોઈ વ્યવસ્થા જ નથી આ જગતની અંદર, આ લોકની અંદર. પર પોતે પોતાના સ્વભાવથી પરિણમન પામે છે. તું નથી કરતો, તું માત્ર નિમિત્ત છે ત્યાં. એ જ પ્રમાણે પર પણ તમને નિમિત્ત રૂપ છે. તમારું કંઈ બગાડી પણ ન શકે અને સુધારી પણ ન શકે. હું મારા પોતાના ગુણોનો કરતા અને ભોગતા. હું ગુલાબજાંબુને ભોગવી ના શકું.
નક્કી કર્યું છે કે જેવું ગુલાબજાંબુ આવ્યું મોઢા મૂક્યું અને આ કેવી રીતે છોડાવવું કેવી રીતે છોડાવવું? કોઈ કાળે એ વસ્તુ બનવા યોગ્ય નથી. This is impossible. You cannot make it possible. તમારો એના પ્રત્યેનો જે રાગ છે એ તમારો પોતાનો રાગ છે. ભાવિક દશા છે, તમારી વિભાવ છે, એને ભોગવો છો. નોટ ગુલાબજાંબુ. નોટ ગુલાબજાંબુ મીઠા નથી લાગતા. ગુલાબજાંબુ તો કડવા ઝેર છે. કોણ મારે બોલ્યા કરો? ઘણું ફાટી જાય ત્યાંથી બોલો, પછી તમે તારે હળદર લેજો. અમે તો માણવાના છીએ. તમે જાણો છો એને, માણતા નથી. જાણવાનો સ્વભાવ છે તમારો, તો તમે એના રાગને વશ થઈને જે એનો સ્વાદ છે એ રસનેન્દ્રિયના કારણે તમારા જ્ઞાનની અંદર એ ઝળકે છે અને તમે જાણો છો. ભોગો ક્યાં છે? બોલો શું કહેવું હવે? આપણા લંચનો ટાઈમ થશે એટલે બધાએ બધી વાત હવામાં. ચાલો હા વેરી ગુડ. તમે જો હવે નક્કી કરો કે હું પરનો કરતા નથી, તો પર મને સુખી પણ ના કરે, પર મને દુઃખી પણ ના કરે. પર મારું નિમિત્ત છે, નિમિત્ત છે, બરાબર, નિમિત્ત રહ્યું, પણ હું સ્વતંત્ર છું. તો હવે પછીના વર્ષોની અંદર તમે એવી સાધના કરી શકો કે અવશ્ય તમે માર્ગદર્શક ક્ષેત્રમાં જઈ શકો. સિમંદર સ્વામી ભગવાન કે બીજા 19 તીર્થંકર પરમાત્માના દરબારમાં બેસી અને તમે સાધના કરીને મોક્ષે ચાલી જાઓ. આ ગેરંટી છે જ્ઞાનીની. બોલો, જ્ઞાની આપણા માટે જ્ઞાની ગેરંટી આપે છે. તો જો જીવ નક્કી કરે આજે, તો આજથી એની દિશા બદલાઈ જાય. દિશા બદલાય તો દશા બદલાય. અવશ્ય. અને ધારો કે તમે કદાચ માર્ગદર્શક ક્ષેત્રમાં ન પણ જાઓ ત્યારે, તો ચોક્કસ તમે એવી વ્યક્તિમાં તમે જાઓ કે જ્યાં તમને ધર્મ પરિણમન પામે તમારા આત્માની અંદર, અને તમે મોક્ષની અંદર ચાલ્યા જાઓ. 2-4-5 ભાવની અંદર તમે વધુમાં વધુ 15 ભાવ. આ ગેરંટી છે જ્ઞાનીની. જ્ઞાની આપણને આપણા પુરુષાર્થની ગેરંટી આપે છે કે જો જીવ નક્કી કરે, અને એ નક્કી કરે એટલે આટલું જ નક્કી કરવાનું છે, હું પરનો કરતા નથી, પરનો ભોગતા નથી. હું સ્વગુણનો કરતા છું, સ્વગુણનો ભોગતા છું. પર મને કોઈ સુખી ના કરી શકે, પર મને કોઈ દુઃખી ના કરી શકે. આટલું જ. એથી વધારે શું માગું છું? તમારી પાસે જ્ઞાની શું માગે છે બીજું આનાથી વિશેષ? આ એક નિર્ણય થાય અને આ એક સંકલ્પ થાય, બોલો, તમારી દિશા અને દશા બદલાઈ જાય. 5-15 ભાવમાં મોક્ષ ના મળે તો જ્ઞાની એમ કહે છે કે તું મારી પાસેથી લઈ જજે. સાહેબજીએ તો પુસ્તક હમણાં લખ્યું છે, મોક્ષ હથેળીમાં છે. બરાબર. જ્ઞાની આ આપણને ગેરંટી આપે છે કે મોક્ષ કંઈ દૂર નથી, એ દૂરની ઘટનાએ નથી. મોક્ષ એવો મોક્ષ અહીંયા જ છે. મોક્ષ એમ કે છે ત્યાં.
કલિકાલ સરોવર में હેમચંદ્રાચાર્ય એ અહીંયા નાવ એન્ડ હિયર અમારા ગુરુદેવનું સ્લોગન છે. નાવ એન્ડ હિયર, હમણાં અને અહીંયા જ, અત્યારે જ. બાયપાસની સર્જરી કરાવીને 750 કિલોમીટરના વિહાર કરીને ઢાકા પહોંચ્યા છે, એટલી 45-50 ડિગ્રી ગરમીમાં. વિચાર તો કરો. પોતાના સ્વરૂપની અંદર ડૂબેલા ના હોય તો કરી શકે? અને પહોંચ્યા પછી શું કહે છે? ત્યાં સત્યનારાયણ ભગવાનનું દેરાસર છે ઢાકામાં. એ કે સત્યનારાયણ પ્રભુની ઈચ્છા હતી કે મારે અહીંયા આવવાનું છે, તો એમણે મને અહીંયા લઈ આવ્યા. આ પ્રભુ પ્રત્યેનું સમર્પણ છે. શું કહે છે? 45 અને 50 ડિગ્રી ગરમીની અંદર 750 કિલોમીટરનો વિહાર. ઇમેજિન તો કરો તમે. પ્રભુની કૃપા વગર થઈ શક્યા? આ શબ્દ પહેલા એમને નીકળ્યા ત્યાં પહોંચ્યા. અને રાજકામાં બેન ગયા હતા એમને દર્શન કરવા. બેનને ફોન કર્યો, બેન કહે છે કે અમે જ્યારે દર્શન કરવા ગયા તમને ખબર ના પડે કે 500 કિલોમીટરનો વિહાર કરીને આવ્યા છે, હમણાં જ બાયપાસની સર્જરી કરી છે. કઈ તાકાત છે આ? વિચાર તો કરો. અને એ જ પ્રસન્ન મુદ્રા, એ જ પ્રસન્નતા. અને કલાક 1.5 કલાક સુધી ભાષણ આપી. કઈ તાકાત છે. એ તાકાતથી આપણને આ આશીર્વાદનો આજના પત્ર મળ્યો છે. તો ગિરીશભાઈ, પ્રભાવ દશામાંથી સ્વભાવ દશામાં આવવાનો સરળ ઉપાય કયો છે? આજ કીધું તમને. સ્વભાવમાં આવવા માટે, વિભાવને છોડવા માટે પરનો હું કરતા નથી, પરનો હું ભોગતા નથી. આ મનની અંદર ઠસાવ્યા કરો. સમયે સમયે પડે. અને પર મને સુખી ના કરી શકે, પર મને દુઃખી ના કરી શકે. તમે ઘૂંટવું પડે, ઘૂંટ્યા કરો, જીવનમાં ઉતારવું. તમારી દ્રષ્ટિને, દશા અને બધું બદલાઈ જાય. જો નિમિત્તો તો એને આવવાના છે, ઉદયો પણ એને આવવાના છે. કોઈ જીવ ઉદય વગર નથી અને કોઈ જીવ નિમિત્ત વગર નથી. બોલો, તમારે એ નિમિત્ત અને ઉદયની સામે કયો પ્રતિભાવ કે પ્રતિસાદ આપવો છે, એમાં તમે સ્વતંત્ર છો. તમે ક્યારે બી એમ ના કહી શકો આ નિમિત્તને કારણે મને આ ભાવ થયો કે આ વાત મારા મનમાં આવી કે મેં આ કર્યું કે તે કર્યું. નિમિત્ત તમે કરાવી ન શકે. નિમિત્ત માત્ર ત્યાં હાજર થાય. તમે એમાં સ્વતંત્ર છો. અને જો તમે સ્વતંત્ર ના હો તો મોક્ષ ક્યારેય પણ ન થાય કોઈનો. અને મોક્ષ છે, મોક્ષ થાય છે, એ જ બતાવે છે કે તમે સ્વતંત્ર છો. તમારે નિમિત્તને કેવી રીતે, તમે જે રીતે નિમિત્તને જુઓ તે રીતે તમે નિમિત્તને ઉપાસો, એ રીતે તમારું નિમિત્ત પરિણામ પામે. તમે જે રીતે, જે ભાવથી નિમિત્તને લો એ ભાવે પરિણામ પામે છે. બોલો, તમે કહ્યું કે નિમિત્તે મારે આ કામ કર્યું છે, નિમિત્તે કર્યું છે, તો નિમિત્તનું પરિણામ એમ જ થવાનું છે. તમારા ભાવની અંદર તમે જે ભાવે નિમિત્તને સેવો તે ભાવે એ નિમિત્ત પરિણામ પામે. તો તમે કહો કે નિમિત્તે મને દુઃખી કર્યો, તો દુઃખી તમને નિમિત્તથી થવાનું છે. તમે દુઃખી, તમે કહો કે દુઃખી નિમિત્તે મને સુખી કર્યો, તો તમને
સુખ તમને નિમિત્તથી જ થવાનું છે. તો તમારી સ્વતંત્રતા લૂંટાઈ ગઈ, છૂટાઈ ગઈ. પણ તમે એમ કહ્યું કે ના, હું સ્વતંત્ર છું, નિમિત્ત માત્ર નિમિત્ત છે, નિમિત્ત કંઈક કરે નહીં મને. હાજર રહે છે. મારા કર્મના ઉદયને કારણે નિમિત્તને આવવું પડે છે. દોષ મારો છે, નિમિત્તનો નથી. નિમિત્ત તો નિર્દોષ છે. મારા કર્મના ઉદય નિમિત્તને આવવું પડે છે, તો તમે નિમિત્તને ઓન ધ કોન્ટ્રરી તમે એની માફી માંગો કે ભાઈ, તે જે મને અગવડતા આપી કે સગવડતા આપી છે કે એના કારણે તને જે કર્મ બંધ થયો એ તારે ભોગવવો પડશે, એના માટે તું મને માફ કર. અને આપણે તેના માટે બધું કરીએ છીએ, નિમિત્તે દોષ દઈએ છીએ કે તારા કારણે મને આમ થયું. અરે બાબા, પોતાના કર્મને કારણે થયું છે નિમિત્તે, તો એને આવવું પડે. તમારા કર્મને કારણે એ નિમિત્તને સામે આવવું પડે છે અને એમાં ભાગ લેવો પડે છે અને પોતે કર્મથી બંધાય છે નિમિત્ત, અને એને ભોગવવું પડે છે. ભગવાનને આંખમાંથી 2 અશ્રુ બિંદુ આ કારણથી આવ્યા હતા કે આ સંગમ બિચારાને મારા કર્મના ઉદયથી આવવું પડે ને આ કર્મ બંધ કરવો પડે. એટલે તે શંકરની અસાધના કરીને તો કેટલું દુઃખી થશે. એ દુઃખી થશે. એ કરુણા પ્રભુના આંખની અંદર અશ્રુબિંદુ લઈ આવે છે. અને એ જ વસ્તુને હેમચંદ્રાચાર્ય પોતે સકલાર્થમાં મૂકે છે. કૃતાપરાધે બીજને કૃપા મંથરતા રહ્યો, ઈષદ બાષ્પાર્દ્રયો ભદ્રમ શ્રી વીરજીને નેત્રયો. એ પ્રભુની કરુણા જુઓ. આપણે ક્યારે કરુણા આવે? આપણે ક્યારે એમ ના થાય કે મારા કર્મના ઉદયથી આ સામો જીવ વિચારો દુઃખી થશે કર્મ બાંધીને? Did you ever think about it? On the contrary, તમે એ જીવને તમે ઉલટાના દોષિત ઠરાવો છો કે તારા કારણે મને આમ થયું. અરે તારા કર્મના ઉદયને કારણે થયું છે. તારો કર્મ ના હોય તને કંઈ થાય એવું બને નહીં. 3 કાળમાં ના બને. તમારા કર્મના કારણે હું સુખી ના થવું, અને મારા કર્મના કારણે તમે સુખી દુઃખી નથી થવાના. હું મારા કારણે સુખી દુઃખી છું, તમે તમારા કારણે. નિમિત્ત નૈમિતિક સંબંધ છે તો છે, બને રહ્યો. મેક ઇટ પ્રેક્ટિકલ. ડોન્ટ લીવ ઇટ જસ્ટ થિયોરિટિકલ. તમે થિયરી અહીંયા સમજો છો, પછી મેક ઇટ ઇન પ્રેક્ટિકલ. એક વસ્તુને પ્રેક્ટિકલ બનાવો. આપણે ભણ્યા સ્કૂલ કોલેજમાં તો થિયરી પહેલાં સમજ્યા, પછી લેબમાં ગયા, કર્યું નહીં પ્રેક્ટિકલ. ભાઈ થિયરી જે ભણ્યા છે જુઓ તો ખરા પ્રેક્ટિસમાં મૂકીને કે વેધર ઇટ ઇઝ ટ્રુ ઓર નોટ, સાચું કે નથી છે, કર્યું કે નહીં? વી ડીડ ઇટ. તો આપણને પાસ કરીને આપણે ડિગ્રી મેળવીને આપણે આગળ વધ્યા. એમાં અહીંયા પ્રેક્ટિકલ તો કરવું પડે ને. ધીસ ઇઝ આ સત્ય છે. આ છે તે ભગવાનનો દાખલો 12.5 વર્ષની સાધનાનો વિચારો કરો. કઈ રીતે ભગવાને સાધના કાળની અંદર કેવી જાગૃતિ રાખી. 12.5 વર્ષની અંદર માત્ર 48 મિનિટની નિંદ્રા હતી એમની. જસ્ટ થિંક અબાઉટ ઇટ. કેટલા જાગૃત હતા. 4515 દિવસમાં 349 પારણા ખાલી. બાકી જસ્ટ થિંક અબાઉટ ઇટ. આપણે પ્રેરણા તો મળે. આપણે એટલું બધું ના કરી શકીએ, પણ એટલું બધું કરી શકીએ ને. આપણને તેમાં કોઈ આવવાનું નથી પડે. પણ જે આપણને સામે આવે છે એના માટે આ તો વિચાર કરીએ. શું કહે છે જો? તો એ રીતે ભલે પુણ્યનો ઉદય હોય કે પાપનો ઉદય હોય, પરિભ્રમણ નિશ્ચિત છે. માટે મારે બંને ત્યાજ છે.
જીવાસિકા ધર્માસિકા અધર્માસિકા આકાશાસિકા અને કાળ અરૂપી એ બધું આપણે કરી ગયા. તો કરતા ભોગતા પણ છૂટી સ્વરૂપ દર્શન થાય છે. આ વિશ્વની રચનાનો સમાવેશ આ ષડદ્રવ્યમાં એટલે 6 દ્રવ્યમાં થાય છે. દ્રવ્યાનુયોગનું સૂક્ષ્મ જ્ઞાન અધ્યાત્મ સાધના માટે ઉપયોગી છે. જો દ્રવ્યાનુયોગ એ ગંભીર છે અને સૂક્ષ્મ છે, પણ દ્રવ્યાનુયોગના જ્ઞાનથી જીવ વસ્તુનું સ્વરૂપ જેમ છે તેમ જાણે છે અને એ જાણી અને પોતે પોતાના જીવનની અંદર એ ઉતારી શકે. અને જેવો એ જીવનમાં ઉતારે તો એ પોતે પામી શકે. માટે દ્રવ્યાનુયોગનું જ્ઞાન જરૂરી છે. માટે સાધકે ઇન્દ્રિય નિગ્રહ અને સંયમપૂર્વક દ્રવ્યાનુયોગનો અભ્યાસ, મનન અને ચિંતન અવશ્ય કરવું. તે શુક્લ ધ્યાન સુધી પહોંચવાનું અવલંબન છે. બોલો. દ્રવ્યાનુયોગથી જ શુક્લ ધ્યાનમાં જવાય છે, એના ચિંતનથી. દ્રવ્યાનુયોગ એટલે આ જ રીતે આત્માનું મૂળમાં હમણાં મેં આજે વાત કરી છેલ્લા 5-10 મિનિટમાં, એ જ દ્રવ્યાનુયોગ છે. એ ચિંતન કરવાનું છે. મારું સ્વરૂપ, મને પુણ્ય પાપના ઉદયો તો રહેવાના અને નિમિત્તો રહેવાના. મારે હવે એ નિમિત્ત અને ઉદયની સામે કેવી રીતે વર્તવું એનું ચિંતન મનન કરો. એ દ્રવ્યાનુયોગ છે. દ્રવ્યાનુયોગ એટલે શું? દ્રવ્ય એટલે જીવ અને અજીવ, જીવ અને પૂતગળ, એનું સૂક્ષ્મપણે ચિંતન મંથન કરવું, ચિંતન મનન કરવું અને એમાંથી બોધ પ્રાપ્ત કરવો. એ દ્રવ્યાનુયોગ છે. હવે આવે છે મહાભયંકર એવું પુણ્ય તત્વ. આ જીવને આ જગતની અંદર જો કોઈ રખડાવનારું, પરિભ્રમણ કરાવનારું કોઈ તત્વ હોય તો એ પુણ્ય તત્વ છે. અને એ જ પુણ્ય તત્વ જો સવડું પડે તો મોક્ષ સુધી લઈ જાય આપણને. પુણ્ય એટલે કર્મ, શુભ કર્મનો બંધ, એને સામાન્ય રીતે પુણ્ય કહેવાય. અને એના 9 પ્રકાર કીધા. જેના ઉદયથી શુભ કર્મોનું ફળ મળે, અર્થાત જગતના સુખ સગવડના સાધનો મળે. સુખ મળે એમ નહીં, સુખ સગવડના સાધનો મળે. એ પુણ્ય. એ પુણ્યના 9 કારણો. એક સંસ્કૃતમાં સુભાષિત છે એના માટે પુણ્ય પાપના, કે પુણ્યસ્ય ફલમ ઇચ્છન્તિ, પુણ્યમ નેચ્છન્તિ માનવ, ફલમ નેચ્છન્તિ પાપસ્ય, પાપમ કુર્વન્તિ યત્નઃ. બધાને ખ્યાલ તો આવી ગયો હશે. શું કહેવા માંગે છે? પુણ્યસ્ય ફલમ ઇચ્છન્તિ, પુણ્યનું ફળ, જે સુખ સગવડના સાધનો જે છે એ જીવ ઈચ્છે છે, પણ પુણ્ય કરવું જીવ ઈચ્છતો નથી, પુણ્ય કરવું ગમતું નથી. બરાબર? ફલમ નેચ્છન્તિ પાપસ્ય, પાપનું ફળ નથી ઈચ્છતો જીવ, પણ પાપ જીવ છોડતો નથી. પાપમ કુર્વન્તિ યત્નઃ, પણ પાપ કર્યા કરે છે. હા, શું કહે? પાપમ કુર્વન્તિ યત્નઃ.
પ્રયત્નપૂર્વક કરે છે. પ્રયત્ન એનો એ જ હોય છે. એને ખબર નથી કે આ પાપ કરી રહ્યો છે, કારણ કે જાણકારી નથી ને. આને પાપ કહેવાય, આને પુણ્ય કહેવાય, એ ક્યાં ખબર છે? બોલો, એટલી ખબર છે કે ધર્મ કરીએ આપણે એટલે પુણ્ય, બરોબર? બધાને ખબર છે ને? હે? ધર્મ કરીએ એટલે પુણ્ય. હું તમને એમ કહું કે ધર્મ તમે કરો છતાં પણ તમે પાપ બાંધો છો, તો તમે માનો? નહીં માનવાના, કેમ કે આ મગજમાં ઠસી ગયું છે બધું. બોલો, મિથ્યાત્વને પાપ કહેવાય કે પુણ્ય કહેવાય? તો મિથ્યાત્વની હાજરીમાં તમે ગમે તેટલો ધર્મ કરો તો પણ તમે મિથ્યાત્વ બાંધો, તો બોલો, ધર્મ કરવાથી પાપ બાંધ્યું કહેવાય કે નહીં? ના, એવું ના બોલો. That's not true. અમે આટલો બધો ધર્મ કરીએ અને તમે એમ કહો કે અમે પાપ બાંધીએ છીએ? મિથ્યાત્વ જેવું કોઈ મોટું પાપ નથી કે મિથ્યાત્વના કારણે જીવ સંસારમાં રખડે છે, દુઃખી થાય છે. બોલો, 18 પાપશાળી ખબર છે ને? હિંસા, જૂઠ, ચોરી, મૈથુન, પરિગ્રહ, ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ, કલહ, અભ્યાખ્યાન, વૈષમ્ય, પરપરિવાર, રતિ અરતિ, માયા મૃષાવાદ, મિથ્યાત્વ સંધ્યા. 18 પાપ સ્થાનક ખરું. અને પહેલું પાપ જે છે એ ક્રિયામાં છે, અને છેલ્લું પાપ જે છે એ માન્યતાનું છે. હવે મને કહો કે માન્યતા જો ના બદલાય તો બધા જ કરેલા ધર્મના અનુષ્ઠાનો કેવા હોય? બોલો. નહીં, જો બોલો, પહેલું પાપ છે અહિંસા, રાઈટ? હિંસા, હિંસા અંદર. તો હિંસા તો આપણને ખ્યાલ છે કે હિંસા કરીએ તો પાપ, બરાબર? એટલે એક તમારા ક્રિયામાં આવે, બરાબર? હિંસાનું તમે ના કરો અથવા તો જયના કરો. પણ મિથ્યાત્વ શૈલી જે છે એ શૈલ્ય નામ આપ્યું એને, મિથ્યાત્વને. મિથ્યાત્વ શૈલીને પાપ કીધું, પણ એને નામ શું આપ્યું? ખાલી મિથ્યાત્વ નથી કીધું, મિથ્યાત્વ. હવે તમે વિચાર કરીને કહો તમે કે તમારા પગમાં કાંટો વાગ્યો છે. હા, હવે તે કાંટો વાગ્યો હોય અથવા કોણ થયો હોય તો તમે કેટલું ચાલી શકો? શું ઓછું? કઈ ચાલી ના શકો, બરોબર? તો મિથ્યાત્વ રૂપી કાંટો જો તમારા આત્મામાં ચૂંભાયેલો હોય તો તમે ગમે તેટલું ધર્મમાં આગળ વધવા માંગો કે ચાલવા માંગો, ચાલી શકો તમે? નથી સમજાતું? નથી સમજાતું? કેમ ના કેમ પડે? હા, એમ. તો મિથ્યાત્વ એટલે માન્યતાની ઊંધી માન્યતા, અવળી માન્યતા, ખોટી માન્યતા. તો શું માન્યતા છે આપણી? હું કોણ છું? હે, હું કોણ છું? ઘણી
એનો ઇટ્સ એ લોસ્ટ કેસ. ચાલ આગળ. પુણ્ય આપણને દ્રવ્ય પુણ્ય સુખ સામગ્રી અને સાનુકૂળતાની જે પ્રાપ્તિ તે દ્રવ્ય પુણ્ય. અને ભાવ પુણ્ય કોને કહેવાય? ભાવ પુણ્ય. બોલો. મૌન્ય કર્મના ક્ષોભથી જે ભાવ ઉત્પન્ન થાય એ ભાવ પુણ્ય કહેવાય. અને એટલે એમાં વૈરાગ્ય, જીવનો પોતાનો મૂળ સ્વભાવ સમતા, આવા ગુણો એ પુણ્યનો ઉદય છે, તો એ પુણ્ય છે. તમને દ્રવ્ય પુણ્ય જોઈએ કે ભાવ પુણ્ય જોઈએ? ભાવ પુણ્ય ક્યારે આવે? મૌન્ય કર્મના ક્ષોક્ષમથી. તમે પૂરું સાંભળતા નથી કાં તો, અને કાં તો તમે તમારી પોતાની આંખો છો. હું બોલું છું ને, તમે પૂરેપૂરું સાંભળતા નથી બનતા. બેને પણ એવું કહ્યું. બીજું જે સવાલ હતો એનો જવાબ માંગતો હતો હું, એને આપણે પહેલા સવાલનો જવાબ આપ્યો એમણે. તો જો હું શું કહું તમને, દ્રવ્યપૂર્ણ કોને કહેવાય? કે જેના ઉદયથી જીવને સુખ સગવડના સાધનોની પ્રાપ્તિ થાય. અને ભાવ પુણ્ય એટલે મોહનીય કર્મના ક્ષોભથી ઉત્પન્ન થતા ભાવને કારણે જે જીવની અંદર વૈરાગ્ય, સમતા વગેરે ગુણો પ્રગટ થાય એ ભાવ પુણ્ય. એટલે શું? એ ગુણની પ્રાપ્તિ જે થાય એને પુણ્યનો ઉદય. કે જે ગુણની પ્રાપ્તિ કર્યા પછી જીવ આગળ વધે મોક્ષ માર્ગમાં. તો એ પુણ્ય કેવું પુણ્ય? એ સ્વચ્છ પુણ્ય કહેવાય. અને એને આપણે ભાગ્યનો ઉદય પણ કહીએ છીએ. હવે પુણ્ય બંધના કારણો જાણી લો. કેટલા છે? 9. અન્ન પાન લયણ શયન વસ્ત્ર મન વચન કાય નમસ્કાર. નવ આપ્યું છે? નથી આપ્યું? અન્ન પાન લયણ શયન વસ્ત્ર મન વચન કાય નમસ્કાર. જો અન્ન પુણ્ય એટલે સુપાત્ર અન્નનું દાન, પાણ પુણ્ય એટલે સુપાત્ર પાણીનું દાન, લયણ પુણ્ય એટલે સુપાત્ર જગ્યાનું દાન, શયન પુણ્ય એટલે સુપાત્ર બિછાનાનું દાન, વસ્ત્ર પુણ્ય એટલે સુપાત્ર વસ્ત્રનું દાન. સુપાત્ર એટલે મુનિ મહારાજ, અને પાત્ર એટલે સાધર્મિક, અને અનુકંપીય પાત્ર એટલે દુઃખી માણસ. કોઈ પણ દુઃખી હોય એ અનુકંપીય પાત્ર કહેવાય. અને બાકીના બીજા બધા અપાત્ર. તો આપણે જે દાન કરીએ, દાનથી પુણ્ય છે, તો દાનની અંદર આપણો વિવેક રાખવાનો. તો સુપાત્ર દાન શ્રેષ્ઠ. પછી બીજા નંબરનું પાત્રદાન કે જે ધર્મી સાધર્મિકને. પછી ત્રીજા નંબરનું અનુકંપાદાન. પાછી બાકી તમે જે આપો એ બધા અપાત્ર. બરોબર. આપણે વયાવચન માટે આપીએ ને, જે દાન કરીએ ને, મુનિ મહારાજ માટે, સાધુ સાધુજી માટે, એ સુપાત્ર દાન કહેવાય. શ્રેષ્ઠ દાન.
7 ક્ષેત્રની અંદર દાન આપવાનું કીધું છે, એમાં સાધુ સાધ્વી વગેરેનું આવે, એનું મહત્વ વધારે. પછી મન એટલે શુભ ભાવ, સત્ય, પ્રિય વચન અને શુભ પ્રવૃત્તિ, આ બધા પુણ્યના પ્રકારો. અને દેવ, ગુરુ, ધર્મ પ્રત્યેનો અહોભાવ, બહુમાન વગેરે, આ 9 પ્રકારે પુણ્ય બંધ. The focus is mostly on Kai Punya. અત્યારે પ્રમાણે focus is mostly on Kai Punya. અત્યારે આપણે માત્ર અને માત્ર ફરીવાર કાયાની શુભ પ્રવૃત્તિ એને પુણ્ય માની અને ધર્મ માની અને ચાલીએ છીએ આપણે. 9મા ભાગે છે. ખરેખર આમાં જે પહેલો ભાગ તમે કહો ને, પહેલું સર્વપ્રથમ તો તમને આજે નમસ્કાર કીધું ને, નમસ્કાર પુણ્ય, દેવ, ગુરુ, શાસ્ત્રો વગેરે, એટલે દેવ, ગુરુ અને ધર્મ પ્રત્યેનો અહોભાવ, બહુમાન અને સર્વાર્પણ, એના કારણે જે પુણ્ય બંધ છે એ સર્વશ્રેષ્ઠ છે. બીજા નંબરનું સુપાત્ર દાન, પછી બધા આવે. બરાબર? હા, અભયદાન એ અહિંસામાં આવે, દાનમાં ના આવે. એ તો શબ્દ આપણે વાપરીએ છીએ, પણ ખરેખર તો એ દાન અહિંસામાં આવે. અચ્છા, હવે પુણ્ય, આમાં તમને જરા રસ વધારે પડશે. પુણ્યથી મળતા હે પુણ્યથી મળતા સુખના 42 પ્રકારો છે. 9 પ્રકારે પુણ્ય બાંધો અને 42 પ્રકારે તમે એને ભોગવી શકો. હવે આ તો કેટલો સરસ હિસાબ કહેવાય. શું કે વેપાર કહેવાય ને, શું કહેવાય? હા, ROI, ગુડ ઇન્વેસ્ટમેન્ટ, ગુડ ROI, રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ. ખાલી 9 પ્રકારે પુણ્ય કરવાના, 42 પ્રકારે ભોગવો. બાપ રે વાહ! એટલે તો આપણે કરીએ છીએ ને. બાર્ગેન છે, બાર્ગેન. હા, બાર્ગેન છે. કેવા? બાર્ગેન. બાર્ગેન, ગુડ બાર્ગેન. અંગ્રેજી સમજાતું નથી. તો એમાં વેદનીય, સોરી કેમ નામ છે? હા, અહીંયા જો શાતા વેદનીય, એક શારીરિક સુખનો અનુભવ. તો પુણ્ય કર્યું હોય તો શાતા મળે. હવે થોડું ઘણું કંઈક તકલીફ થઈ શરીરમાં, એટલે આપણે દોડીએ ડૉક્ટર પાસે, બરાબર? પણ એમ ના વિચારીએ કે અમે પૂર્વે કંઈક એવા કામ કર્યા હશે કે જેને અત્યારે ભોગવી રહ્યો છું, એવું નથી વિચારતા. અને હવે આ ભાવમાં મારે ન કરવા કે જેથી કરીને આવું મને પરિવાર ના મળે, એવું વિચારીએ આપણે કે દોડીએ સીધા ડૉક્ટર પાસે. હા, ભલે રહ્યા ડૉક્ટરો બધા, આપણે ના નથી કરતા આપણે ડૉક્ટરોને, પણ સિદ્ધાંત તો સમજવું પડે. તો શાતા વેદનીયનો ઉદય હોય તો જીવને શરીરમાં શાતા રહે, એ માટે શું કરવાનું? બીજા જીવોને શાતા પહોંચાડો. બીજા જીવો માટે કંઈક કરો સારું કે એને શાતા રહે. પછી ઉચ્ચ ગોત્રની પ્રાપ્તિ પણ પુણ્યથી છે. મનુષ્ય ગતિ નામ કર્મ, એ પણ પુણ્યથી. મનુષ્યાનુપૂર્વી, હવે આ મનુષ્યાનુપૂર્વી તમને થોડું સમજાવવું પડશે, ઘણા લોકોને ખ્યાલ હશે. એક આનુપૂર્વી કર્મ છે. સમજાવવું છે, સમજવું છે કે ચાલશે? આનુપૂર્વી તો ખબર છે ને. જો જીવનો સ્વભાવ મેં હમણાં વાત કરી તમને
કે જીવનો સ્વભાવ સરળ ગતિમાં જવાનો છે. જીવ મૂર્તિ સરળ છે, એટલે એની ગતિ જે છે ને એ પણ સીધી લાઈનમાં હોય. આપણે કહીએ કે આ માણસ સીધી લાઈનનો છે, કારણ કે એનો મૂળ સ્વભાવ છે. સીધી લાઈનમાં રહેવું એ એનો જીવનો મૂળ સ્વભાવ છે. તો જ્યારે એક ભાવમાંથી બીજા ભાવમાં જાય ને ત્યારે માની લો કે એક જીવ અહીંયા મૃત્યુ પામે છે આ જગ્યાએ. હવે એને ઉત્પન્ન થવાનું છે, માનો કે ઓલા ખૂણામાં, સમજી લો. તો આકાશની સમશ્રેણી હોય, પ્રદેશોની સમશ્રેણી એટલે શું? એક સરખા લાઈનમાં ગ્રાફ પેપર હોય ને એવી રીતના. તો અહીંયા મૃત્યુ પામ્યો, ત્યાં ઉત્પન્ન થવાનું છે. તો અહીંયા એનું જે કર્મ હતું, જે આ ગતિનું, એ અહીંયા પૂરું થયું, એટલે અહીંથી જવાનું એને, બરાબર. ત્યાં ઉત્પન્ન થવાનું છે, ત્યાં ઉત્પન્ન થાય ત્યારે કર્મ ચાલુ થાય, બરાબર. તો આમ તો એક જ સમયની અંદર એ ત્યાં પહોંચી જાય, પણ આ સીધો નથી. અહીંયા આ આડું છે ને, આમ રાઈટ, આડું છે ને, એટલે એને શું કરવું પડે? એને પહેલાં આમ સીધા જવું પડે સમશ્રેણીમાં, ખરું? પછી આમ જવું પડે અને પછી આમ જાય. ખ્યાલ? તો જો અહીંથી ગયો, બરાબર, તો અહીંયા માન્યું કે એ મનુષ્ય તરીકે છે, બરાબર. તો મનુષ્ય તરીકે એ મૃત્યુ પામ્યો અને ત્યાં દેવગતિમાં ઉત્પન્ન થવાનો છે. આપણે શું કામ ઓછું માંગીએ? તો હવે દેવગતિ નામકર્મ ત્યાં ઉદયમાં આવવાનું છે જન્મ થયા પછી, અને મનુષ્ય ગતિનું નામકર્મ અહીંયા પૂરું થઈ ગયું તો જ અહીંથી જઈ શકે. તો વચમાં કયું કર્મ એને હોય? તો જ્યાં ઉત્પન્ન થવાનો હોય ને, એટલે આ બે જે વળાંક આવ્યા ને, બાકી સીધી લીટી છે, તો અહીંથી સીધી લીટીમાં અહીંયા જાય ને, અહીંયા સુધી લઈ જવા માટે એને દેવાનું પૂર્વી કર્મ હોય, એને બાંધેલું હોય. દેવગતિનું કર્મ બાંધ્યું ને જ્યારે, ત્યારે એને એક બીજું કર્મ બાંધ્યું હોય, સીધી ગતિમાં ના જવાનું ને ત્યારે દેવાનું પૂર્વી, અનુપૂર્વી. અનુ એટલે ની પાછળ, દેવગતિમાં જવાનું જેની પાછળનું જે કર્મ એ દેવાનું પૂર્વી કર્મ અહીંયા સુધી પણ દેવાનું પૂર્વી, અને અહીંયા સુધી પણ દેવાનું પૂર્વી. ત્યાં ઉત્પન્ન થાય એટલે દેવ નામ કર્મ શરૂ થઈ જાય. ખ્યાલ? આવી રીતે મનુષ્યનું પણ જ્યાં ઉત્પન્ન થવાનું હોય એનું આનું પૂર્વી નામ કર્મ હોય. ચિરંજ ગતિમાં જવું ચિરંજ અનુપૂર્વી કહેવાય, મનુષ્યમાં ઉત્પન્ન થતું મનુષ્ય અનુપૂર્વી કહેવાય, નરગતિમાં થતું નરગતિ અનુપૂર્વી કહેવાય. એ આનુપૂર્વી નામ કર્મ કહેવાય. એમાં આપીજો મનુષ્ય અનુપૂર્વી કર્મ મનુષ્ય ગતિ તરફ લઈ જતી આકાશ પ્રદેશની શ્રેણીમાં લઈ જનાર કર્મ. એ શ્રેણી એટલે પગથિયા અથવા સીધી લીટી લાઈન દોરી હોય ને, તો ત્યાં લઈ જવા માટેનું જે કર્મ હોય એને અનુપૂર્વી કર્મ કહેવાય. એમાં મનુષ્ય અનુપૂર્વી કર્મ શુભ છે, પછી દેવગતિ નામ કર્મ શુભ છે, અને એ જ પ્રમાણે દેવાનુપૂર્વી કર્મ પણ શુભ છે. પછી પંચેન્દ્રિય શરીર નામ કર્મ, 5 ઇન્દ્રિયો મળવી એ પણ શુભ છે, એટલે એ પણ પંચેન્દ્રિય પણ મળવું એ પણ શુભ પુણ્યનો ઉદ્દેશ છે. પછી ઔદારિક શરીર, મનુષ્ય તેની જે ઔદારિક શરીર ને એ પણ શુભ છે. વૈક્રિય શરીર કે જે દેવોને મળે છે એ પણ શુભ નામ કર્મ છે. આહારક શરીર જે 14 પૂર્વધારી મુનિઓને હોય, એ કબામાંથી ગણ કે ગઈકાલ વાત કરી દઈશ, એ પણ શુભ છે. પછી તેજસ શરીર એ પણ શુભ નામ એટલે પુણ્યનો ઉદ્દેશ છે. કાર્બન શરીર પણ એમાં જે શુભ જે છે, શુભ કર્મો જે છે, શુભ કર્મોનું જે કાર્બન શરીર એ શુભ કહેવાય. પછી ઔદારિક અંગ ઉપાંગ નામકર્મ, આ ખ્યાલ આવે છે ને, બધું વિસ્તાર નથી કરતો. પછી વૈક્રિય નામકર્મ, વૈક્રિય શરીરને અંગ ઉપાંગ મળવા તે. આહારક ઉપાંગ નામકર્મ, વજ્ર ઋષભ નારાજ સંગાયણ. તમને 6 પ્રકારના સંગાયણ છે, હાડકાના બાંધા. પહેલું જે છે એ વજ્ર ઋષભ નારાજ સંગાયણ. હાડકાનો અત્યંત મજબૂત બાંધો એ પુણ્યનો ઉદય છે.
પછી સમચતુરસ્થ સંસ્થાન, આકાર, જીવનો દેહનો આકાર. સમચતુરસ્થનો અર્થ શું થયો કે તમે બેઠા હો ને આમ પદ્માસનમાં, તો નાભીથી તમારી આ ઢીચણનો ભાગ, એનો જે માપ, અને નાભીથી તમારા ખભાનો જે ભાગ એ સરખો હોય. સમચતુરસ્થ ચતુષ્કોણ કહેવાય ને, ચતુષ્કોણના બધા સરખા હોય એવું શરીર સપ્રમાણ હોય, એને એ પુણ્યનો ઉદ્દેશ છે. શરીરના શુભ વર્ણ, શુભ ગંધ, શુભ રસ, શુભ સ્પર્શ એ પણ નામકર્મનો શુભ પુણ્યનો ઉદ્દેશ. પછી અગુરુ લઘુ, હલકું ને ભારે નહીં એવું શરીર, પ્રમાણસર શરીર, એ પણ પુણ્યનો ઉદ્દેશ છે. પછી પરાઘાત નામકર્મ, મહાબળવાનને હરાવે તેવી શક્તિનો જે પ્રાપ્ત કરે છે એ પણ પુણ્યનો ઉદ્દેશ છે. શ્વાસોચ્છ્વાસ એ પણ પુણ્યનો ઉદ્દેશ છે, એનાથી જીવ જીવે છે. અને આતપ નામકર્મ, પોતે શીતળ અને ગરમ પ્રકાશ આપે, સૂર્ય વિમાનમાં રહેલા પૃથ્વીકાને જેવું, આ પણ પુણ્ય. ઉદ્યોત નામકર્મ, પોતે શીત અને તેનો પ્રકાશ પણ છે, એ પણ શુભ વિહાયો ગતિ, એટલે સારી રીતે ચાલી શકે, જે ચાલ આધાર આપણે સારી રીતે ચાલે. એમાં ઘણી બધી ઘોડાની ચાલની કહે છે, અથવા હંસની ચાલ કહે છે, પછી હમણાં આવશે. પછી નિર્માણ નામકર્મ, શરીરના અંગોપાંગ સુવ્યવસ્થિત હોય. ત્રસ નામકર્મ, એટલે ત્રસ પર્યાય મળે, એ પણ પુણ્યનો ઉદ્દેશ છે. પછી બાદર નામકર્મ, એટલે દેખાય એવું શરીર. પર્યાપ્ત નામકર્મ, બધી જ પર્યાપ્તિ પૂરી કરે એ. પ્રત્યેક નામકર્મ, એટલે એક શરીરમાં એક જીવ હોય એવું પ્રત્યેક નામકર્મ પણ શુભ કહેવાય છે, પુણ્યનો ઉદ્દેશ કહેવાય. પછી સ્થિર નામકર્મ, એટલે શરીરમાં અવયવો જે હોય ને એ દ્રઢ હોય, દાંત કઈ હાલી બાલી ના ગયા હોય એવા. પછી શુભ નામકર્મ, શુભ અંગોની પ્રાપ્તિ. પછી સૌભાગ્ય નામકર્મ, એ તમે જ્યાં જાઓ ને ત્યાં તમને બધા આવકાર આપે, તમે ગમો બધાને. નહીં તો શું થાય, 8-10 જણા ઉભા હોય, એમાં કોઈક આવે, બધાને એમ થાય આ ઓળખડી ક્યાંથી આવ્યો અહીંયા. તો એમાં એનો વાંક નથી વિચારવાનો, એને દુર્ભાગ્ય નામકર્મનો ઉદય છે માટે. પણ સૌભાગ્ય નામકર્મનો ઉદય હોય તો બધા ઓ આવો આવો આવો, બધાને એમ થાય સારું થયું આવ્યો. સુસ્વર નામકર્મ, જેનો સ્વર સુંદર હોય એ પણ પુણ્યનો ઉદય છે, સમજાણું? આદે નામકર્મ, એટલે તમે કાંઈ પણ કહો એને, કોઈ પણ માણસને, તો એ તમારું સાંભળે અને તમારું માને, એ તમારા આદે નામકર્મનો ઉદ્દેશ છે. હવે જો કાલથી કોઈ ના માનતું હોય તો સમજવું કે આદે નામકર્મ જરા ઢીલું છે, જે હું તમને કહું. પછી યશ નામકર્મ, તમે કાંઈ ના કરો તો તમને યશ આપ્યા કરે. આ 3 નામકર્મ છે ને, જે સૌભાગ્ય, આદે અને યશ, એ સાથે જ હોય. આપણું કોઈ નામ માને ને તો આપણે બહુ ચિંતા ના કરવી. આપણે ખાલી વિચાર એ કરો કે મારા આદે નામકર્મનો ઉદય નથી, એટલે નથી કોઈ માનતું, તો આપણે શું કરવાનું, એનો ઉપાય શું કરવાનો ખબર છે, જાણવું છે? હે, આપણે બધાને માન આપવાનું, બધાનું માનવાનું અને માન આપવાનું. બધાનું માનો અને બધાને માન આપો, તો તમારું આદે નામકર્મ બરોબર સરખું જોરદાર બને. પછી બધા તમારું માનવા માંડે. હા, આટલા 100 જણા બેઠા હોય, એમાં હું બોલું છું તો મારો આદે નામકર્મ કેવું છે મને ખબર નથી અત્યારે.
કેટલાક માને કેટલાક ન માને. એ જે ન માને ને એનો પોતાના કર્મનો ઉદય છે. આપણે સારું કહેતા હોય, સાચું કહેતા હોય, એના ભલા માટે કહેતા હોય, એના કલ્યાણ માટે કહેતા હોય, અને એ ન માને ને તો સમજી લેવું કે એમાં આપણો વાંક નથી. એનો જો દુષ્કર્મનો ઉદય છે એટલે એ નથી માનતો, તો ભલે ભોગવે, આપણે ચિંતા નહીં કરવાની, આપણે દયા ભાવ કરવાનો, કરુણા રાખવાની એના પર. બરાબર? આવા ને આવા તો લઈ આવે. શું બે છે સર? આપણા પુણ્યનો ઉદય છે પણ એના પાપનો ઉદય હોય તો ના માને, એની પાત્રતા નથી તો ના માને. મારા આદિ નામ કર્મનો ઉદય ખરો પણ એની પાત્રતા નથી, હે તો ના, એ પાછું આવ્યું મારું કર્મ, મારું કહેવાનું પાછું આવ્યું મને. એમાં એવું બી આવી શકે ને કે એક જણ જોડે તમારો અંતરાય કર્મનો ઉદય છે અને બીજા જણ જોડે આદેય કર્મનો ઉદય. અંતરાય કર્મ ના હોય ત્યાં પણ એવું લેણા દેણા એટલે એનું પાત્રતાનો, એની પાત્રતાનો પ્રોબ્લેમ છે એને, એટલે એ નથી સ્વીકારતો. અને એવું બને છે, આપણે સારા માટે કહેતા હોય, 4 જણને કહેતા હોય, 3 જણા માને ને 1 જણ ના માને, એ બને. આપણે 1 જણ પર આપણે ગુસ્સો થોડો કરે છે કે નથી માનતું. નામ જે આપણું જો કોઈ કીધું માને ને તો આપણા આદે નામ કર્મનો ઉદય ગણી લેવાનો. હવે કોઈ ના માને ત્યારે આપણા આદે નામ કર્મનો ઉદય નહીં માનવાનો. હવે 4 જણમાં 3 જણ માને ને 1 જણ ના માને એની પાત્રતાનો પ્રોબ્લેમ છે, આપણો પ્રોબ્લેમ નથી. આપણો પ્રોબ્લેમ ક્યારેય બી ના હોય. નહીં, સાથે ના હોય. આદે અને અનાદે બે સાથે ના હોય, કેમ ના હોય? પણ એની અપેક્ષા એ કદાચ એવું બની શકે, એના પૂરતું એ બની શકે, એટલે ત્યાં પાત્રતા મૂકી. પછી દેવ આવ્યું, મનુષ્ય આવ્યું અને તિરંજ આવ્યું એ પ્રાપ્તિ એ પણ પુણ્યનો ઉદય છે. હવે કોઈ પ્રશ્ન થાય કે તિરંજનું આયુષ્ય એ પુણ્યનો ઉદય કેવી રીતે? પ્રશ્ન થાય છે કે નથી થતો? તિરંજ ગતિ જે છે એ પાપનો ઉદય છે, તિરંજ આયુષ્ય એ પુણ્યનો ઉદય છે. કેમ? તો કે તિરંજ ગતિમાં ગયેલો જીવ પણ એનું આયુષ્ય જ્યાં સુધી હોય ત્યાં સુધી મરવું ગમતું નથી, એને પોતાનો જીવ બચાવે છે હંમેશા, એટલે ત્યાં તિરંજ આવીને શુભ કરે છે. અને છેલ્લું 42મું જે છે એ સર્વથી શ્રેષ્ઠ પુણ્ય કર્મ તીર્થંકર નામ કર્મ, જીન નામ કર્મ. બરાબર? હવે અહીંયા સુધી આપણે ધ્યાન થયું છે. રત્ન હોય ને એ પુણ્યનો ઉદ્દેશ. પથરા બોલો કે કોળસા બોલ્યા તો રત્ન બોલી જાઓ. હા, પણ તમે ડાયમંડના પૈસા આપો, કોળસા કેટલા પૈસા આપો, તો પછી નામ કરવું, ડાયમંડનું નામ કરવું પુણ્યનું છે, કોળાનું પાપ કરવું. ચાલો, સર્વમંગલ માંગલ ગુરુ મહાવીર સ્વામી જય જય. 2 વાગે પાછા ટાઈમ સર આવી જશે. 1 ને 25